Hare Krishna. So Hare Krishna. Hare Krishna. ઓકે, 5 જાન્યુઆરીએ જીવ ગોસ્વામી મહારાજનો તિરોભાવ દિવસ હતો અને 6 ગોસ્વામીઓના એક ગોસ્વામી છે જીવ ગોસ્વામી મહારાજ. અને ખૂબ જ જેને કહેવાય કે વૈષ્ણવ ગૌડી વૈષ્ણવ સંપ્રદાયમાં મોટામાં મોટા સ્કોલર ગણી શકાય, મોસ્ટ ઇન્ટેલિજન્ટ પર્સન એવી એમની ખ્યાતિ છે. અને એમના વિશે થોડુંક જાણવું જરૂરી છે. જ્યારે પણ આપણે કોઈ ભગવાનના મહાન ભક્તનો આવિર્ભાવ અથવા તિરોભાવ, આવિર્ભાવ એટલે જન્મદિવસ અને તિરોભાવ એટલે એમનો આ સંસારને છોડવાનો દિવસ, તો એ દિવસ આવે ત્યારે એમના વિશે જાણવું જોઈએ, એમના વિશે એમના જીવન વિશે મનન કરવું જોઈએ અને એમના તરફથી આપણે આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરવી જોઈએ. અને એ જ્ઞાન જે છે એમનું, એ જ્ઞાન અને એમની જે ભક્તિ જે છે એ આપણા જીવનમાં પ્રવેશે એવી આપણે ભગવાનના ચરણ કમળોમાં પ્રાર્થના કરવી જોઈએ. તો જીવ ગોસ્વામી મહારાજ વિશે આપણે થોડુંક જાણીશું આજે. તો જીવ ગોસ્વામી મહારાજ જે છે એ કોણ હતા અને એ શું કરતા હતા એના વિશે આપણે જાણીએ. એ પહેલા તમને ટૂંકમાં બતાવી દઉં કે શ્રી કૃષ્ણજી પોતાની ભક્તિનું પ્રદાન કરવા માટે સૌથી પહેલા જ્યારે 500 વર્ષ પહેલા જ્યારે બંગાળમાં નવદ્વીપ માયાપુર ધામમાં શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે પધાર્યા, ત્યારે એમની સાથે એમનો આખો રસાલો જે કહેવાય એ રસાલો એમની સાથે આવ્યો. દાખલા તરીકે નિત્યાનંદ પ્રભુ છે એ બલરામજીનું સ્વરૂપ છે, રાઈટ? બલરામજી પોતે નિત્યાનંદ સ્વરૂપે પ્રગટ્યા છે અને એમના લીલામાં એમને સાથ આપ્યો છે. પછી અદ્વૈત પ્રભુ છે એ મહાવિષ્ણુ અને સદાશિવનું ના અવતાર છે, કોમ્બિનેશન તમે કહી શકો અવતાર છે. અને એમની ખૂબ જ હૃદયપૂર્વકની પ્રાર્થનાથી ચૈતન્ય મહાપ્રભુ જે છે એ આ ધરાતલ પર આવવા માટે સંમત થયા છે. અને ગદાધરજી જે છે એ રાધારાણીના સ્વાંગમાં છે. અને શ્રીનિવાસ આચાર્ય જે છે એ નારદજી જે કહેવાય કે ભક્તિ પર્સોનિફાઈડ, રાઈટ, એમના અવતારમાં છે. તો આ રીતે 5 જણાનો એમનો રસાલો મેઇન મુખ્ય માણસ. પછી એ સાથે રાધાજીને વૃંદાવન ધામમાં જે સખીઓ શ્રી કૃષ્ણજીની સેવામાં અહર્નિશ રીતે મદદરૂપ થાય છે, એ જે સખીઓ અને એમાંની જે સખીઓ જે છે એ ગોસ્વામી રૂપે અવતરિત થાય છે, રાઈટ? તો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે સખીઓ જે છે જે ગોસ્વામી બનીને આવે છે એમના વિશે આપણે જાણીએ, રાઈટ? અને પછી આગળ કેવી પરંપરા ચાલે છે એના વિશે પણ થોડું ઘણું જાણીશું. તો શ્રીલા જીવ ગોસ્વામીના ચરણ કમળોમાં આપણે બધા જ જેને કહેવાય એક હાર્દિક વંદન કરીએ, બરાબર? અને જ્યારે પણ કોઈ આચાર્યનો તિરોભાવ દિવસ હોય છે ને ત્યારે ખાસ ભજન ગાવામાં આવે છે. એ ભજન જે છે એ ભજન નરોત્તમદાસ ઠાકુરે લખેલું છે અને એનું નામ છે સપાર્ષદ ભગવદ વિહાર જનિત વિલાપ. ભગવાન અને તેમના પાર્ષદોના વિરહના કારણે વિલાપ. એક જ મિનિટ. સો આચાર્યોના જ્યારે વિદાય હોય છે ત્યારે આ ભજન ગાવામાં આવે છે. ભગવાન અને તેમના પાર્ષદોના વિરહના કારણે વિલાપ. એ ભજનનું નામ છે જે અનિલો પ્રેમ ધન કરુણા પ્રચુર. બહુ સરસ ભજન છે
તમને મેં એકચ્યુઅલી ફોટો તો પાડેલો હતો પણ ઇમિડિયેટલી I don't know whether I will be able to share. Let me check once. એકદમ જેને કહેવાય ને કે હૃદયગમ્ય ભજન છે અને ખરેખર ભગવાનના ભક્તો માટેનો જે વિરહ હોય એ આમાં પ્રગટ થાય છે. એટલે ઓકે, મારી પાસે અત્યારે ઇંગ્લિશમાં છે પણ તો ધેન લેટ અસ કીપ એઝ ઇટ ઇઝ. જે અત્યારે સિલેક્શન છે એ જ રાખીશું આપણે. હરે કૃષ્ણ. યસ, વેલકમ કોકિલા માતાજી, વેલકમ સીમા માતાજી, નિર્મલા માતાજી, દીપ્તિ માતાજી, કિરણ, કોમલ માતાજી, બધાને ખૂબ ખૂબ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. તો જીવ ગોસ્વામી મહારાજની જે તિરોભાવ દિવસ હતો 5મી જાન્યુઆરીએ, તેમના વિશે આજે આપણે થોડું જાણી રહ્યા છીએ. તો જસ્ટ બિફોર સ્ટાર્ટ એક જેને કહેવાય કે આપણી એક શ્રદ્ધાંજલિ સ્વરૂપ સરસ જેને કહેવાય કે આપણો ભાવ પ્રગટે એવું નરોત્તમ દાસ ઠાકુરે લખેલું છે. એ એમના શિષ્ય હતા, એ આપણે સાંભળીશું. જે અનિલો પ્રેમાધાન કરુણા પ્રચુર, જે અનિલો પ્રેમાધાન કરુણા પ્રચુર, એનો પ્રભુ કોઠા ગેલા આચાર્ય ઠાકુર, એનો પ્રભુ કોઠા ગેલા આચાર્ય ઠાકુર, કહા મોરા રૂપ રૂપ કહા સનાતન, કહા મોરા સ્વરૂપ રૂપ કહા સનાતન, કહા દસ રઘુનાથ પતિત પાવન, કહા દસ રઘુનાથ પતિત પાવન, કહા મોરા ભટ્ટ જુગ કહા કવિરાજ, કહા મોરા ભટ્ટ જુગ કહા કવિરાજ, એક કાલે કોઠા ગેલા ગોરા નટરાજ, એક કાલે કોઠા ગેલા ગોરા નટરાજ, પાષાણે કુટીબો માથા અનલે પરીબો, પાષાણે કુટીબો માથા અનલે પરીબો, ગૌરાંગ ગુણેર નિધિ કોઠા ગેલે પાબો, ગૌરાંગ ગુણેરા નિધિ કોઠા ગેલે પાબો, ये सब संगीर संगे जे कोई लो बिलास, ये सब संगीर संगे जे कोई लो बिलास, से संग ना पाया कांदे नरोत्तम दास, से संग ना पाया कांदे नरोत्तम दास, जे अनिलो प्रेम धन करुणा प्रचुर, जे अनिलो प्रेम धन करुणा प्रचुर, एनो प्रभु कोठा गेला आचार्य ठाकुर, एनो प्रभु कोठा गेला
આચાર્ય ઠાકુર અનિલો પ્રેમ ધન પૂર્ણા પ્રચુર. બહુ જ ભાવગમ્ય ગીત છે આ. એનું મિનિંગ એવો થાય છે, નરોત્તમદાસ ઠાકુર કહે છે કે જે દિવ્ય પ્રેમનો ખજાનો લઈને આવ્યા હતા, જે કૃપા અને કરુણાના ભંડાર હતા, એવું વ્યક્તિત્વ ધરાવતા શ્રીનિવાસ આચાર્ય ક્યાં જતા રહ્યા? ક્યાં છે મારા સ્વરૂપ દામોદર અને રૂપ ગોસ્વામી? ક્યાં છે સનાતન? ક્યાં છે પતિત પાવન રઘુનાથ દાસ? ક્યાં છે મારા રઘુનાથ ભટ્ટ અને ગોપાલ ભટ્ટ? તથા ક્યાં છે કૃષ્ણદાસ કવિરાજ? મહાનટરાજ ગૌરાંગ પ્રભુ એકાએક ક્યાં જતા રહ્યા? હું પથ્થર સાથે મારું માથું પછાડીને ફોડી નાખીશ અને અગ્નિમાં કૂદી પડીશ. સર્વ અદ્ભુત ગુણોના ભંડાર ભગવાન ગૌરાંગ મને ક્યાં મળશે? પેલું શબ્દો હતા ને, પાષાણે કુટીબો માથા અનલે પસીબો, એટલે એનું આ ભાવાર્થ છે. અને છેલ્લે કહે છે કે આ બધા ભક્તોના સંગમાં રહીને ભગવાન ગૌરાંગે પોતાની લીલાઓ કરી હતી. તેઓનો સંગ ના મળવાથી નરોત્તમ દાસ માત્ર વિલાપ કરે છે. છેલ્લું જે સ્ટેટમેન્ટ હતું ને, સે સંગ ના પાયા કાંદે નરોત્તમ દાસ. તો એકચ્યુઅલી લેવલ 3 માં તમે આવો એટલે તમને થોડું વધારે ડિટેલમાં ખ્યાલ હોય એવી એના માટે જેને કહેવાય ને કે આ અમુક વસ્તુઓ ખાસ તમને જણાવવામાં આવે છે. આ સાથે હું તમને એક બહુ જ ઇમ્પોર્ટન્ટ બીજું એક મહત્વનું જેને કહેવાય કે માર્ગદર્શન આપવું કે શ્રીલા પ્રભુપાદનું એક અત્યંત પ્રિય એવું એક સળ ગોસ્વામી અષ્ટક છે. જો આ પુસ્તક તમારામાંના કોઈની પાસે, જેની પણ પાસે હોય ને, તો એમને આમાં આ બધા જ જેને કહેવાય ને કે ભજન અને જે અષ્ટક છે એ બધા એમાં મળી જાય એમ છે. સો એમાં શ્રી સળ ગોસ્વામી અષ્ટક છે, એ શ્રીનિવાસ આચાર્ય કૃતે એમને બનાવેલું છે. તો આનું દરરોજ જ્ઞાન ગાન કરવાથી એમના જે ગોસ્વામીઓની જે ગુણ છે, એમની મુખ્ય ભક્તિ જે છે, જે ભાવ જે છે, એ આપણામાં ઉતરે એવી આપણે પ્રાર્થના કરીએ અને ધીરે ધીરે એ બહુ જ આપણને મદદરૂપ થાય છે કૃષ્ણજીની ભક્તિમાં આગળ વધવા માટે. કારણ કે આ જે છે સળ ગોસ્વામીઓ એ સાક્ષાત કોણ હતા? એ મંજરીઓ હતા. રાધા રાણીની સાથે જેને કહેવાય કે કૃષ્ણજીની સેવામાં ઉપસ્થિત હતા. એટલે એમની લીલામાં સપાર્ષદ હતા. એટલે એટલા માટે બહુ જ મહત્વનું છે. અને એનો જે અનુવાદ છે ને એ પણ બહુ જ સુંદર છે. તમે વાંચશો ને તો એમના ગુણો આખા શ્રીનિવાસ આચાર્યએ વર્ણન કર્યા છે. એકે એક ગુણો વર્ણન કર્યા છે. એટલે દેટ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. તો જસ્ટ એનું એક જ મુકડું છે, કૃષ્ણ કીર્તન ગાન નર્તન પરો પ્રેમામૃતામ ભોનિતિ ધીરા ધીર જનપ્રિય પ્રિય કરો નિર્મત્સરો પૂજિતો શ્રી ચૈતન્ય કૃપા ભરો ભુવિ ભુવો ભારાવહન તારકો વંદે રૂપ સનાતનો રઘુયુગો શ્રીજીવ ગોપાલકો. આ વાક્ય જે છે અષ્ટકના 8 શ્લોકોમાં છેલ્લે આવે છે. વંદે રૂપ સનાતનો રઘુયુગો શ્રીજીવ ગોપાલકો. વંદે રૂપ સનાતનો, વંદન કરું છું કોને? રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, રઘુયુગો એટલે રઘુનાથ દાસ અને રઘુનાથ ભટ્ટ, યુગો એટલે બંને આવી ગયા, શ્રીજીવ ગોસ્વામી અને ગોપાલકો એટલે ગોપાલ ગોસ્વામી. તો આ રીતે એમનું જે અષ્ટક છે એમાં બધા એમના ગુણો છે જબરજસ્ત. એમાંનો અમુક તો શ્લોકો જબરજસ્ત, લાઈક ત્યક્ત્વા તૂર્ણમ અશેષ મંડલપતિ શ્રેણીમ સદા તુચ્છવત. એટલે એમને આખું જે એમનું મંડલપતિ, આખું જે એમનું પોઝિશન હતી એઝ અ રાજાના જેને કહેવાય કે અધિપતિ તરીકેની, એ એમને તુચ્છવત એટલે કે પેલા ઘાસના તણખલાની જેમ એમને એને ત્યજી દીધો હતો. અને ભૂત્વા દીન ગણેશ કૌ કરુણયા કૌપીન કંઠાશ્રિતો, એટલે માત્ર વસ્ત્ર કૌપીન પહેરીને એમને વૃંદાવન ધામને સજીવન કરવાનું સ્વીકાર્યું. ભિક્ષુક રૂપે એક રાત એક જ ઝાડના નીચે રહેવાનું, બીજી રાત રહેવાનું જ નહીં એ ઝાડ નીચે, રાઈટ. અને આટલા મોટા જેને કહેવાય કે ખાનદાનમાંથી આવતા હતા. હી વોઝ કાઇન્ડ ઓફ રૂલર. અને બધું જ છોડીને ઘડીના છઠ્ઠા ભાગમાં અને પછી મધુકરી લઈને એ જીવન ગુજરાન ચલાવતા. એટલા સરળતાથી, એટલા આનંદમાં, ભક્તિમાં જબરજસ્ત. એટલા માટે એમને આપણે યાદ કરવાથી આપણને ખૂબ જ ભક્તિ માર્ગમાં આગળ વધવાની પ્રેરણા પ્રાપ્ત થતી હોય છે. ઇસ્કોનનું જે સ્ટાન્ડર્ડ જે છે ભક્તિનું, જે આપણું ઘરમાં સેવા હોય ને, તો સેવામાં તમને આપણે કૃષ્ણ ભાવનામૃતમાં પ્રથમ
કદમ જે પુસ્તક છે એમાં આપે કે તમારું અલ્તાર કેવું હોવું જોઈએ. અલ્તાર એટલે આપણું જે ઘરનું મંદિર હોય એની વાત છે. એક મિનિટ. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એ જે અલ્તાર હોય આપણું ઘરનું મંદિર, તો એમાં જે છે એ શ્રી કૃષ્ણ રાધા કૃષ્ણ હોય, થેન્ક યુ, અને પછી ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ અને પંચતત્વ હોય, અને પછી તરત બાજુમાં સડ ગોસ્વામી હોય, રાઈટ, અને પછી આચાર્યની પરંપરા હોય, અને આ રીતે આખું ગોઠવણી હોય. એના ફોટા સાથે એમાં બતાવ્યું છે કૃષ્ણ ભાવના પ્રથમ કદમ. વાય ધીસ ગોસ્વામી, શું કામ આ ગોસ્વામીનો ફોટો રાખવાનો? બહુ જ જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ હોય ને તો જ આ બધું પ્રપોઝ કરવામાં આવે. તો આમાં કહેવામાં આવે છે કે આજે 6 ગોસ્વામીઓ છે. કોણ કોણ છે? સનાતન ગોસ્વામી હતા, એ એમનું નામ શ્રી કૃષ્ણની લીલામાં એમનું નામ છે લવંગ મંજરી અથવા રતિ મંજરી. રૂપ ગોસ્વામીનું નામ તો રૂપ મંજરી જ હતું. જીવ ગોસ્વામીનું નામ હતું વિલાસ મંજરી, રાઈટ, વિલાસ મંજરી. ગોપાલ ભટ્ટ ગોસ્વામીનું નામ હતું અનંગ મંજરી અથવા ગુણ મંજરી. રઘુનાથ દાસ ગોસ્વામીનું નામ છે રસ મંજરી, અને રઘુનાથ ભટ્ટ ગોસ્વામીનું નામ છે રાગ મંજરી. તો આ 6 ગોસ્વામી જે છે એ અલગ અલગ રોલમાં શ્રી રાધાજીને મદદરૂપ થાય છે કૃષ્ણજીની સેવા કરવામાં. અને એમને પોતપોતાના જેને કહેવાય ને કે આરાધ્ય જે કહેવાય કે શ્રી કૃષ્ણજીની એમને સ્થાપના કરી, તો એ જે સ્થાપના કરી એમના નામ છે, દાખલા તરીકે સનાતન ગોસ્વામીનું જે આરાધ્ય દેવ હતા એમને રાધા મદન મોહન કહે છે. સૌથી ઊંચું મંદિર જે છે આપણે યમુના કિનારે કેસી ઘાટની સામે આપણે ઉપર જઈએ તો રાધા મદન મોહન. પછી ગોવિંદ દેવજી જે છે એ રૂપ ગોસ્વામીના આરાધ્ય હતા, બરાબર ને. અત્યારે મંદિર તો વૃંદાવનનું જેને કહેવાય કે મોટામાં મોટું 7 માળનું હતું, અત્યારે 4 માળનું કર્યું છે. અને જીવ ગોસ્વામી જે છે એ રાધા દામોદરની પૂજા કરતા હતા. હજી બી વૃંદાવનમાં રાધા દામોદર, જ્યાં પ્રભુપાદ પોતે 12 વર્ષ રહ્યા રાધા દામોદર મંદિરમાં, તો ત્યાં આગળ છે. અને ગોપાલ ભટ્ટ ગોસ્વામી રાધા રમણની પૂજા કરતા હતા. તો આ રીતે સાક્ષાત શ્રી કૃષ્ણજીએ પોતાની સેના મોકલેલી છે. સેનાપતિ મોકલ્યા છે. કોના માટે? મારા માટે, તમારા માટે, આપણા બધા માટે. કે એ બધા સેનાપતિઓ અહીંયા આગળ આવીને એટલું મોટું ફોર્સ ઉત્પન્ન કરી જાય, એટલું મોટું વાઇબ્રેશન ઉત્પન્ન કરી જાય કે પછી હજારો વર્ષો સુધી આપણે બધા જે છીએ એનો ખાલી એક છેડો પકડી લઈએ તો આપણે ભગવાનની જેને કહેવાય કે દિશામાં એક રોકેટની જેમ આગળ વધી શકીએ, રાઈટ. તો આ જીવ ગોસ્વામી જે છે એમાંની એક કડી હતા, અને કોણ હતા એ આપણે સમજીએ તો આ 6 ગોસ્વામી જે છે મુખ્ય, એમાંના એક રૂપ ગોસ્વામી હતા. અને એમના બાળપણથી જ એમને કૃષ્ણજીમાં અદ્ભુત શ્રદ્ધા હતી. એ 1511માં આસપાસ જન્મ્યા હતા. એમના પિતાનું નામ વલ્લભ હતું. અને વલ્લભજી કોણ હતા? તો વલ્લભજી રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીના ભાઈ હતા. એકચ્યુઅલી સનાતન ગોસ્વામી મોટા ભાઈ, રૂપ ગોસ્વામી નાના ભાઈ, અને એમના ભાઈ વલ્લભ ગોસ્વામી હતા. અને નાનપણથી જ એમને કૃષ્ણજી પ્રત્યે એટલો બધો લગાવ હતો કે એમને નાનપણમાં જ કૃષ્ણ બલરામની મૂર્તિ બનાવી અને એમની જબરજસ્ત આરાધના કરતા હતા. સરસ એમને શણગાર સજાવે, સરસ એમને ભોગ લગાવે, સરસ એમને જેને કહેવાય ને ધૂપ કરે, અને સરસ એમની સામે સ્તોત્ર ગાય, અને અદ્ભુત રીતે જેને કહેવાય ને કે તન્મય થઈને એમની આરતી કરે. એટલે એમના માતા પિતાને એમ કે આ તો બાળક છે, ના, પણ આ તો એકદમ જેને કહેવાય ને કે સિન્સિયરલી ભાવ સાથે કરતા હતા. સુવે તો પણ સાથે ભગવાનને લઈને સુઈ જાય કૃષ્ણ બલરામ. સો હી વોઝ સો જબરજસ્ત ભગવાનના ભક્ત હતા બાળપણથી જ. રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીના ભત્રીજા થતા હતા, બરાબર. એટલે ઉંમરમાં ગેપ હતો. ઇટ વોઝ 1 generation ગેપ, બટ સ્ટીલ હી ઇઝ પાર્ટ ઓફ ધ 6 ગોસ્વામીઝ. સો ધેટ્સ વાય ઇટ ઇઝ વેરી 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 યુ કેન સે કે વેરી એલિવેટેડ પોઝિશન. અને ચૈતન્ય મહાપ્રભુ જ્યારે રામકિલીમાં આવ્યા ત્યારે એ જીવ ગોસ્વામીને મળ્યા હતા. જ્યારે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી ચૈતન્ય મહાપ્રભુને મળ્યા તો પછી એમને આખું એમનું જે સામ્રાજ્ય હતું એ છોડી દીધું, બરાબર ને. જે બંગાળના બાદશાહ હતા, અને આમ તો એ જોવા જાવ તો કલકત્તા તો સેંકડો વર્ષો સુધી ભારતની રાજધાની રહ્યું છે, રાઈટ. તો એ વોઝ બાદશાહ હુસેન શાહ, અને હુસેન શાહના ડાયરેક્ટ જેને કહેવાય પ્રાઇમ મિનિસ્ટર એન્ડ અધર ઇમ્પોર્ટન્ટ મિનિસ્ટર
સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, અને ઇવન જીવ ગોસ્વામીના ફાધર વલ્લભજી. તો દે આર વેરી પાવરફુલ, વેરી ઓપ્યુલન્ટ, સો મચ ઓફ વેલ્થ, સો મચ ઓફ વેલ્થ. એવું કહે છે કે બધું છોડી દીધા પછી પણ 4 મોટી મોટી નાવડીઓ ભરાય એટલા સોનાના સિક્કા સનાતન ગોસ્વામી પાસે હતા, તો સો મચ ઓફ વેલ્થ. પણ એમને જેવું બધું છોડી દીધું ને ત્યારે જે જીવ ગોસ્વામી હતા એ નાના બાળક હતા, સો યંગ, એકદમ નાના બાળક. ને એમને પણ થયું કે હું કેમ ના છોડી શકું, બરાબર. પણ એમને એમની માતા પાસે રાખ્યા હતા, કારણ કે બહુ ઉંમરમાં નાના હોવાના કારણે એમને રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી જયારે ગયા તો એમની સાથે નહોતા લઈ ગયા. પણ રામકેલીમાં જયારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યારે જીવ ગોસ્વામી એમના દર્શન પ્રાપ્ત કર્યા અને ચૈતન્ય મહાપ્રભુએ આગાહી કરી હતી કે ગૌડી સંપ્રદાયના ભવિષ્યના મહાન વિદ્વાન જે છે એ આ જીવ ગોસ્વામી છે. અને પાછળથી જ્યારે એમના થોડા મોટા થયા, 17 વર્ષના થયા જ્યારે જીવ ગોસ્વામી, તો એ પોતે નવદ્વીપ જાય છે, નવદ્વીપ માયાપુર ધામ. અને ત્યાં આગળ જાય છે અને ત્યાં આગળ જે નિત્યાનંદ પ્રભુ ત્યારે ત્યાં હોય છે. નિત્યાનંદ પ્રભુ એમને જેને કહેવાય ને કે અદ્ભુત આશીર્વાદ આપે છે. અને ચૈતન્ય મહાપ્રભુની જેટલી બી લીલા છે એ બધી જ લીલા સ્થળે એમને પરિક્રમા કરાવે છે, સાથે લઈ જાય છે, સાથે લઈ જઈને એક જગ્યા ને ત્યાં શું લીલા થઈ હતી એ બધું જ ખુદ નિત્યાનંદ પ્રભુ જે છે એ જીવ ગોસ્વામીને કહે છે. અને જીવ ગોસ્વામી પણ કેટલા એન્ડ્યુએટેડ, એ જ્યાં આગળ જાય ને, લાઈક શ્રીનિવાસ આંગન, આમાંથી આપણી સાથે ઘણા બધા ભક્તો જે છે માયાપુર પણ આવેલા. શ્રીનિવાસ આંગન જ્યાં ચૈતન્ય મહાપ્રભુ જે છે એમને સંકીર્તન યજ્ઞની શરૂઆત કરી, રાઈટ. તો ત્યાં આગળ જયારે એમને જોયું તો એટલા સમાધિસ્થ થઈ ગયા કે એમને સાક્ષાત ત્યાં આગળ ઇમિડિયેટલી ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત પ્રભુ, ગદાધર પ્રભુ અને શ્રીનિવાસ આચાર્ય અને આખો જ એમનો જે રસાલો હતો એ ત્યાં સંકીર્તન કરતો નજરો નજર હુબહુ દેખાયો એમને ત્યાં આગળ. અને એ પોતે એટલા ગદગદ થઈને કીર્તનમાં એ જોડાય છે, અને બધાને ખ્યાલ આવી ગયો કે અમને સાક્ષાત દર્શન થઈ રહ્યા છે ચૈતન્ય મહાપ્રભુના. એટલે એટલા બધા એ જેને કહેવાય ને કે ભગવાનના અંતરંગ પાર્ષદ હતા. અને જ્યારે થોડો દિવસ થયા પછી નિત્યાનંદ પ્રભુએ એમને આજ્ઞા કરી કે તમે વૃંદાવન જાઓ, વૃંદાવન સજીવન કરવાનું છે. રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી જબરજસ્ત મહેનત કરી રહ્યા છે, તમારે ત્યાં જવાનું છે. અને તમારે ત્યાં આગળ જઈને જે કહેવાય શાસ્ત્રોનું, જે બધા આપણા વૈષ્ણવ શાસ્ત્રો છે, ભગવાનનું, કૃષ્ણ ભગવાનને મેળવવાનું જે જ્ઞાન છે એને આખું તમારે ઉદ્દીપન કરવાનું છે. અને ચૈતન્ય મહાપ્રભુ નો પણ એ આદેશ છે. એટલે એ આદેશને માથે ચડાવીને વૃંદાવન જાય છે. અને વૃંદાવનમાં જબરજસ્ત જેને કહેવાય કે ત્યાં આગળ ધૂણી ધખાવે છે. ધૂણી ધખાવી એટલે ખ્યાલ છે ને કે જેને કહેવાય કે બેસીને એક જ ધ્યેય સાથે, એક જ ટાર્ગેટ સાથે કે મારે અહીંયા આગળ કૃષ્ણ ભક્તિનો ફેલાવો કરવો છે, એવા એના સાથે એ વૃંદાવનમાં ભગવાનની ભક્તિ કરે છે. એકચ્યુઅલી એમને એમના જીવનમાં જેને કહેવાય ને કે જબરજસ્ત તપ કર્યું છે અને કૃષ્ણજીની જબરજસ્ત ભક્તિ કરી છે. એમના જે શરીરના એમના જે કહેવાય ને કે અંગો હતા, એ અંગો ભગવાનના શાશ્વત પાર્ષદને મળતા આવે એવા હતા. એમની આંખો હતી એકદમ જેને કહેવાય ને કમળ જેવી આંખો હતી. એમનું નાક એકદમ વિશાળ નાક, એક વિદ્વાનને છાજે એવું નાક, મોટું કપાળ, એમની જે છાતી હતી વિશાળ હતી. અને હાથ જે કહેવાય ને આજાન બાહુ, લાંબા હાથ એમના. અને શરીર આખું જેને કહેવાય સોનેરી કલરનું એમનું શરીર હતું. અને એ જે પોતે હતા એ સ્કૂલમાં જ્યારે હતા ત્યારે સ્કૂલમાં નાનપણમાં જ બહુ જ યંગ એજમાં એમને સંસ્કૃતનું જે વ્યાકરણ હોય, એની જે કવિતાઓ હોય, એનું જે તર્કશાસ્ત્ર હોય, એની જે ફિલોસોફી હોય, એ બધા ઉપર અદ્ભુત પકડ હાંસલ કરી દીધી બહુ જ શોર્ટ ટાઈમમાં. અને શ્રીમદ ભાગવતમ જ્યારે એમને મળ્યું ને ત્યારે એમને એમ લાગ્યું કે હવે હું જીવતો થયો, નહીં તો અત્યાર સુધી હું જીવતો જ નહોતો. જુઓ તમે વિચારો કે ભગવાનની લીલામાંથી સાક્ષાત આવેલા ભક્ત છે, એના જીવનમાં પણ ભાગવતમનું કેટલું મહત્વ છે. એટલે આપણે અહીંયા આગળ એ સમજી શકીએ કે શા માટે આપણે ભાગવતમનું કથા શ્રવણ અને ભાગવતમનું વાંચન કરવું જોઈએ. અને જ્યારે એમને વાંચ્યું તો જે કહેવાય ને કે એટલું જબરદસ્ત રીતે વાંચ્યું કે
કોઈ એમની સામે હિંમત ના કરી શકે કૃષ્ણ વિશે જેને કહેવાય કે કોઈ મુદ્દો ઉઠાવવાની, કારણ કે એમનું પોતાનું જ જ્ઞાન એટલું જબરજસ્ત હતું તો કોઈ જે છે એમને કહી શકતું નહોતું, કારણ કે બધાને ખબર છે કે એમનું નોલેજ જે છે ધ બેસ્ટ નોલેજ છે, બરાબર. અને પછી એ જ્યારે વૃંદાવન આવ્યા તો રૂપ ગોસ્વામી મહારાજ જે છે એમના કાકા થતા હતા, બરાબર. રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી બંને જીવ ગોસ્વામીના કાકા થતા હતા, પરંતુ આધ્યાત્મિક રીતે એમને રૂપ ગોસ્વામીને ગુરુ બનાવ્યા. એમના ચરણ કમલને એમને જેને કહેવાય કે પાણીથી રોજ જે જેને કહેવાય કે એ કરતા હતા. અને એમની જે રૂપ ગોસ્વામી જે સાહિત્ય લખતા ને તો એની જે મેન્યુસ્ક્રિપ્ટ હોય એ લખતા હતા, અને એમની જે બુક્સ હોય એનું એડિટિંગ કરી આપે એ રહ્યા. અને એ જે કહેવાય ને કે આખું સપોર્ટિંગ રૂપ ગોસ્વામીનું એ કરતા હતા. એક વખત એવું થયું કે એક બહુ જ જેને કહેવાય કે મોટા વૈષ્ણવ જે છે એ રૂપ ગોસ્વામી પાસે આવે છે અને એમને કહે છે કે તમે જે આ લખો છો ને એમાં આ જગ્યાએ સુધારો કરવાની જરૂર છે, આમ છે તેમ છે. તો એમનું સાંભળીને, આ તો રૂપ ગોસ્વામી તો એમના ગુરુ હતા, એટલે સાંભળીને જીવ ગોસ્વામી જે છે એકદમ જેને કહેવાય ને અગ્રેસિવ બની જાય છે કે મારા ગુરુનું અપમાન કેમ કરો છો, કે મારા ગુરુ જેવા તો કોઈ છે જ નહીં. અને એ જબરજસ્ત રીતે એને ડિફેન્સ કરે છે. તો રૂપ ગોસ્વામી મહારાજ જે છે એમને ઠપકો આપે છે કે આમ ન કરવું જોઈએ તારે, બરાબર, એ યોગ્ય નથી. આમ કરવાથી શું થશે કે તારા વૃંદાવનમાં રહેવું હોય તો પોતાનો અહમનો નાશ કરવો પડે. જ્યાં સુધી અહમ હોય ત્યાં સુધી વૃંદાવનમાં રહી શકાય નહીં, બરાબર. એટલે ધામ અપરાધ વિશે કહે છે. અને એવી જ રીતે એક બીજા દિગ્વિજય કરીને પંડિત આવે છે, એમને પણ એવું હોય છે કે હું બધાને હરાવી દઉં. એટલે પહેલાના જમાનામાં એવું હતું કે જેની પણ પાસે જ્ઞાન હોય એ બધી જગ્યાઓએ જાય અને બીજાને હરાવવાનો પ્રયત્ન કરે. તો એ રૂપ ગોસ્વામીને અને સનાતન ગોસ્વામીને મળે છે અને એમને કહે છે કે તમે મારી જોડે શાસ્ત્રાર્થ કરો. જો તમે શાસ્ત્રાર્થ કરવા ના તૈયાર હો તો મને તમારી સહી કરી આપો કે તમે હારી ગયા છો. અને રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી તો જેને કહેવાય 24 કલાક અવ્યર્થ કાલત્વમ, આપણે નેક્ટર ઓફ ડિવોશનમાં શોર્ટમાં જોયું હતું, વધારે ડિટેલમાં પછી જોશું. પણ જે ભક્તો હોય છે કદી પોતાનો સમય વ્યસ્ત કરતા નથી, રાઈટ. એમને ભગવાનની ભક્તિમાંથી જેને કહેવાય એક ક્ષણ પણ ગુમાવી ના ગમે, એટલે એમને ના પાડી દીધી તમારે શાસ્ત્રાર્થ નથી કરવો, તારે સહી જોઈએ છે, હું તને સહી કરી આપું, લો ઓકે યુ હેવ ડિફીટેડ મી, એમ કરીને બંને સહી કરી આપી. પછી એ વ્યક્તિ દિગ્વિજય પંડિત એ જ્યારે નીકળતા હતા તો એમને થયું કે જીવ ગોસ્વામી પણ બહુ મોટા સ્કોલર ગણાય છે, તો લાવો એમને મળવા થાય. તો એ એમને શોધતા શોધતા જાય છે તો યમુનામાં સ્નાન કરવા માટે જતા હોય છે જીવ ગોસ્વામી. તો એમને કહે છે જો તમારા કાકાઓએ અથવા તમારા ગુરુઓએ મને આ સહી કરી આપી છે કે તેઓ હારી ગયા છે, તમે પણ કરી આપશો? એટલે જીવ ગોસ્વામી જે છે હી વોઝ હાઈલી ટેલેન્ટેડ, સો સ્કોલર. ઇમિડિયેટલી એ ફાડી નાખે છે કે શું તમે વાત કરો છો, તમને પહેલા તો તમને પોતાને બહુ ઘમંડી લાગો છો તમે, અને તમે બહુ જેને કહેવાય ને કે મૂર્ખ છો. તમે આખી ભક્તિની ગંગા જેને કહેવાય કે દયાના સાગર પાસે જઈને આવ્યા ને તમને એક ટીપું ના મળ્યું. કે તમે મારા ગુરુ પાસે જઈને આવ્યા, એ જેને કહેવાય કે 24 કલાક એ કૃષ્ણની ભક્તિમાં લીન હોય છે. તમે ત્યાં જઈને જરા દયાની યાચના કરી હોત ને તો તમને ભક્તિ મળી જાત, અને તમે ખાલી એક સહી કરાવીને આવતા રહ્યા કે તમારું તો જીવન વ્યર્થ છે. તો દિગ્વિજય પંડિત કહે છે તો તમે મારી જોડે શાસ્ત્રાર્થ કરો. શાસ્ત્રાર્થ ચાલુ કરે છે, થોડીક જ મિનિટોમાં, લેસ દેન હાફ એન અવર, અડધા કલાકની અંદર એ પરાસ્ત થઈ જાય છે. અને એમને પ્રણામ કરીને એમને યાચના કરે છે કે હવે તમે તો મને શરણું આપો. એટલે હી વોઝ ટુ સ્કોલર, જેને કહેવાય ને કે જબરજસ્ત. પણ જ્યારે રૂપ ગોસ્વામીને આ ખબર પડે છે તો રૂપ ગોસ્વામી મહારાજ કહે છે ધીસ ઇઝ નોટ ડન. આપણે અહીંયા આગળ શાસ્ત્રાર્થ કરવા નથી આવ્યા. વૃંદાવનમાં રહેવું હોય તો 100% સબમિશન જોઈએ, કે 100%. મતલબ કે મારે એક સમયનો એક ક્ષણ પણ ના બગાડવો જોઈએ. જો આના ઉપરથી શીખવાનું છે. આપણે પણ જ્યારે ધામમાં જઈએ ત્યારે બીજી કોઈ જ આડી અવળી વાતમાં આપણું મન ના હોવું જોઈએ, રાઈટ. વી હેવ ટુ બી વેરી ફોકસ. હું અહીંયા આગળ ભગવાનના ભક્તોને દર્શન કરવા આવ્યો છું. રૂપ ગોસ્વામી મહારાજ કહે છે નો, ધીસ ઇઝ નોટ એક્સેપ્ટેબલ. યુ ગો આઉટ ફ્રોમ હિયર. અને વૃંદાવનમાંથી તમે ચાલ્યા જાઓ. અને ખૂબ જેને કહેવાય પ્રણામ કરે છે, ખૂબ હૃદયથી વંદન કરે છે જીવ ગોસ્વામી મહારાજ. અને વૃંદાવનથી નીકળી યમુના કિનારાથી દૂર મથુરા આગળ એક જે ગુફા જેવું હોય એમાં નિવાસ કરે છે. એકદમ જેને કહેવાય તપસ્વી, ખાવા પીવાનું બી જેને કહેવાય નીલ જેવું કરીને એ ત્યાં આગળ તપોમય જીવન જીવે છે. સનાતન ગોસ્વામી મહારાજને
જેને કહેવાય કે પ્રેરણા થાય છે કૃષ્ણજીની કે ના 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 આ બરાબર નથી. અને એ કહે છે ચૈતન્ય મહાપ્રભુનો જે શ્લોક હોય છે એ રૂપ ગોસ્વામીને કહે છે કે દરેક જીવ ઉપર દયા કરવી, એવું ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે. તો આ જીવ તો આપણા જેને કહેવાય કે મોટામાં મોટા ભક્ત છે, એટલે એમને લઈ આવે છે પાછા અને એમની સાથે રહીને એ જે છે એ ફરીથી સેવા ચાલુ કરે છે રૂપ ગોસ્વામીની. પણ પ્રભુપાદ આમાં બહુ ક્લિયરલી લખે છે, ઉપદેશામૃત જે છે એમાં આવે છે વાચો વેગમ મનસ ક્રોધ વેગમ જીવા વેગમ ઉદરોપસ્થ વેગમ એતાની વેગાની યો વિષેત ધીરા સર્વામ અપિમામ પૃથ્વીમ શિષ્યાત. એટલે આ 6 પ્રકારના વેગ જે સહન કરી શકે આખી પૃથ્વીને શિષ્ય બનાવી શકે, રાઈટ. એમાં એક સૌથી પહેલો શું કીધો છે, વાચો વેગ, જીભ ઉપરના કંટ્રોલ. કંઈ બી ક્યાંય બી બોલવાની શું જરૂર છે એમ. એટલે એ શીખવાડવા માટે મોટા મોટા આ તો ભગવાનના શાશ્વત પાર્ષદો છે, રાઈટ. એમને કશું જ ઇમ્પ્રુવમેન્ટની જરૂર નથી, પણ એમના જીવનમાં આજે નાના નાના પ્રસંગો થતા હોય એનાથી આપણે શીખવાનું છે કે ક્યારેક આપણને આપણું એ લાગે અપમાન કે ક્યારેક કંઈક એવું જતું લાગે તો પણ જતું કરીને આપણો જે સમય છે એ બચાવી લેવો જોઈએ. કેમ? તો કે એ સમય જે છે એમાં આપણે કૃષ્ણજીનું નામ લઈ શકીશું, એમને યાદ કરી શકીશું, તો એટલું આપણું પ્લસ થતું જશે. નહીં કે આપણે પોતાની જાતને ડિફેન્ડ કરવામાં રહીશું તો. એટલે એવો સરસ આપણને આમાં જેને કહેવાય કે જ્ઞાન મળે છે. અને પછી જીવ ગોસ્વામી જે છે એ એકચ્યુઅલી જ્યારે આ રૂપ ગોસ્વામી ને સનાતન ગોસ્વામી જતા રહ્યા ત્યારે એ આખા ગૌડી વૈષ્ણવ સંપ્રદાયના આચાર્યનું જેને કહેવાય ને કે સેવા સંભાળી એમ. એટલે એવું નહીં કે પોતે આચાર્ય બનીને બધાને જેને કહેવાય કે ઓર્ડર કરે છે, ના. એ તો દરેક જે કહેવાય કે ભગવાનના ભક્ત બનવા માટે જે લોકો પણ આવે દરેકને જબરજસ્ત રીતે જેને કહેવાય ને સેવા કરે, ગાઈડન્સ આપે. અને જે પણ લોકો નવદ્વીપ માયાપુરથી આવે, વૃંદાવન આવે, જગન્નાથપુરી ના બધા જ જે બી ભક્તો આવે એમને જબરજસ્ત ગાઈડન્સ આપતા હતા. અને બધા કરતા સૌથી સ્કોલર હતા, છતાંય પણ એ જેને કહેવાય ને કે હમ્બલ સર્વન્ટ, એક સેવક તરીકેની ભાવનાથી એ સેવા કરતા હતા અને એમને બધું શીખવતા હતા. એમને ત્યાં વૃંદાવન આવે ને તો એમને સ્પેશિયલ રિસીવ કરવા લેવા માટે જાય, એમને પ્રસાદમ એમની જમવાની વ્યવસ્થા કરે, એમને સરસ રહેવાની વ્યવસ્થા કરી આપે. અને એમની જ્યારે આખી વૃંદાવનની પરિક્રમા, વ્રજમંડળની પરિક્રમા હોય તો સાથે રહીને કૃષ્ણજીની લીલાના એક સ્થળ બતાવે. કારણ કે એ પોતે તો રાધાજીના ગ્રુપના હતા ને, રાધાજીની મંડળીના હતા. હી હેઝ સીન ઓન હિમસેલ્ફ આ કેવી રીતે વૃંદાવન પરિક્રમા ચાલુ થઈ. આપણે હમણાં જ કંઈક પેલા કોમર્શિયલ મીન્સથી ચાલુ કરી દીધી છે. ગોવર્ધન પરિક્રમા કોમર્શિયલ મીન્સથી ચાલુ કરી છે. 84 કોષની પરિક્રમા થાય છે, એનું કંઈ કોમર્શિયલ મિનિંગ છે? ના. સાક્ષાત કૃષ્ણજીએ એમના પાર્ષદોને મોકલ્યા હતા કે પ્લીઝ રિવાઇટલાઇઝ, કારણ કે આ જગ્યાનું એટલું પાવર છે, ભગવાન સાક્ષાત ત્યાં છે. એટલે એમને ચાલુ કરાવીને દરેક ભક્તોને જે છે એ પરિક્રમામાં લઈ જતા હતા. હવે તો કદાચ કોરોના ફાટવાના કારણે પ્રભુની આ યાત્રા થોડી પોસ્ટપોન થશે, કેન્સલ નહીં થાય, ડેફિનેટલી પોસ્ટપોન થશે, મે બી થોડાક મહિના પછી થશે. પણ જ્યારે પણ થાય ત્યારે આપણે જરૂર ભાગ લેવો જોઈએ, બરાબર. પછી આગળ જે છે એમને એટલા બધા શ્લોકો, લગભગ 5 લાખ કરતા વધારે શ્લોકોની રચના કરીને. એ શ્લોકોની રચના કરતા એટલે કેવું, જેવી રચના કરે એટલે સીધું લખી નાખે અને પેલા પાંદડા ઉપર કોરીને લખે, રાઈટ. એટલે એમાં એ ચેકચાક ના કરી શકે અથવા ચેન્જ ના કરી શકે, રાઈટ. એવું જબરજસ્ત એમનું થિંકિંગ અને એટલું વ્યાકરણ ઉપર પ્રભાવ, પોએટ્રી ઉપર એમનો એટલો પ્રભાવ કે આખું લખે એકવાર વર્ષ એક શ્લોક લખે પરમેનન્ટલી. એવા 5 લાખ શ્લોક એમને લખ્યા. અને એમાં ફરીથી રીરાઇટ કરવાની, એડિટ કરવાની કશી જ જરૂર ના પડે, સ્પેલિંગ ચેકની પણ જરૂર ના પડે, રાઈટ. એટલું એમનું જબરદસ્ત કંટ્રોલ હતો. એટલે જે શ્લોક લખે ને, શ્લોકનું મીટર હોય, બરાબર, એને ગાવાનું એક મીટર હોય, એની એક રીધમ હોય, બરાબર. પછી એનો કવિતાનો એક પ્રકાર હોય, એના શબ્દોનો એક મતલબ હોય, બધું જ જેને કહેવાય ને કે એઝ અ કોમ્પ્યુટર. એટલે નો બડી કેન થિંક અબાઉટ ઇટ કે આવું કેવી રીતે શક્ય છે. આખી એવું કહે છે કે એ આખી ઇન્ડિયાની હિસ્ટ્રીમાં જેને કહેવાય કે મોટામાં મોટા મહાનમાં મહાન વિદ્વાનમાં એમનું નામ ગણી શકાય. એટલે એમની સાથે જે જીવતા હતા ને એ તો બધા સ્વીકારી લીધું હતું કે આમનાથી મહાન કોઈ જ નથી. અને જેવી રીતે મેં કીધું કે આટલા બધા એમને પુસ્તકો લખ્યા, લગભગ 25 થી વધારે પુસ્તકો એમને લખ્યા છે. અને એમાં 5 લાખથી વધારે શ્લોકો છે. એમને શ્રી ચૈતન્યની જે ફિલોસોફી છે એનો જે ઇસેન્સ જે છે, એનો જે સાર જે છે એ કીધો છે. એમના જે મુખ્ય પુસ્તક છે એનું નામ છે ગોપાલ ચંપુ, સત્સંદર્ભ અને હરિનામ વ્યાકરણ. આ 3 એમના મુખ્ય છે. બાકી બીજા 25 પુસ્તકો એમને લખ્યા છે. અને શ્રીમદ ભાગવતમ જે છે એમને જે કહેવાય ને કે જબરજસ્ત રીતે ભાવ સાથેનું પ્રદાન એમને કર્યું છે. અને એમને પ્રૂવ કર્યું કે શ્રીમદ ભાગવતમ છે એ પોતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે, ગોડ હિમસેલ્ફ
ઇઝ અ બુક ઇન્કાર્નેશન, ભગવાનનો પુસ્તક અવતાર અથવા તો સાહિત્ય અવતાર જે કહો એ શ્રીમદ ભાગવતમ છે એ એમને જેને કહેવાય ને એસ્ટાબ્લિશ કરી દીધું. એમને ડાયરેક્ટલી ચૈતન્ય મહાપ્રભુ પાસે જઈને એમના જે એસોસિએટ હતા એમની પાસેથી એમને જ્ઞાન લેવું હતું, પણ નિત્યાનંદ પ્રભુએ એમને કીધું કે તમે કાશી જઈને એમના એસોસિએટના શિષ્ય જે છે એમની પાસેથી જ્ઞાન લો. તો પછી એમની પાસે જઈને જ્ઞાન લે છે ને પછી એ વૃંદાવન જાય છે, રાઈટ. અને જેને કહેવાય કે એમને આ જે પરંપરા જે છે એને ચાલુ રાખવા માટે એમને શું કર્યું, તો એમને 3 આચાર્યને તૈયાર કર્યા, રાઈટ. એટલે સડ ગોસ્વામી પછી તમે જુઓ તો 3 આચાર્ય આવે છે. એ 3 આચાર્ય જે છે એમણે તૈયાર કરીને આખા જેને દેશમાં ખાસ કરીને બંગાળમાં ઉપદેશ આપવા માટે મોકલ્યા. એમાં એક સૌથી મોટા નરોત્તમ દાસ આચાર્ય, બરાબર. નરોત્તમ દાસ આચાર્યને એમને કીધું કે તમે જઈ અને આજે જ્ઞાન જે છે ભગવાનની ભક્તિનું જ્ઞાન એનો તમે ફેલાવો કરો. નરોત્તમ દાસ આચાર્ય, દેન નેક્સ્ટ ઇઝ આઈ થિંક શ્યામચરણ, શ્યામચરણ, અને ત્રીજા જે છે એ 3 આચાર્ય જે છે એમને તૈયાર કરીને મોકલે છે. એટલે તમે જુઓ સક્સેશન પ્લાનિંગ આજની કોર્પોરેટ્સમાં જે કહેવામાં આવે કે સક્સેશન પ્લાનિંગ એટલે એટલીસ્ટ નેક્સ્ટ જનરેશન રેડી રાખો. કોઈ વ્યક્તિ સડનલી જતું રહે તો શું કરવાનું, તો એનું નેક્સ્ટ કોણ હશે, બધી જ જગ્યાએ પ્લાન હોય, બરાબર. ઇવન તમે જુઓ કે લીગલી બી તમે વિલ બનાવે કે મારી પ્રોપર્ટી મારા પછી કોણ લેશે, રાઈટ. રાજા હોય તો એનો જે રાજકુમાર હોય એને તૈયાર કરે કે ભાઈ મારા પછી રાજા ત્યારે બનવાનું છે, રાઈટ. તો એવી રીતે જે આપણું જે આધ્યાત્મિક ચેન છે એને પણ અખંડ રાખવા માટે કેટલી મહેનત પડતી હોય છે. તમે જુઓ દરેક આચાર્ય હોય છે એ નેક્સ્ટ વ્યક્તિને નેક્સ્ટ આખી પેનલ હોય એને તૈયાર કરીને જાય છે. એનું કામ છે કે આજે 500 વર્ષ પછી હું આવીશ કે તમે આવશો તો એમને ખ્યાલ છે કે 500 વર્ષ સુધી પછી પણ એમને આ ભક્તિનું જે જ્ઞાન છે, આ વિજ્ઞાન છે એ મળવું જોઈએ, જે સાયન્સ એને મળવું જોઈએ. તો એના માટે એ લોકો મહેનત કરે. એમને ત્યારે જ આ 3 જણાને તૈયાર કરે. મેં તમને કીધું કે એમને નિત્યાનંદ પ્રભુએ એમને શીખવાનું કીધું હતું, તો એમને સ્વરૂપ દામોદર પાસેથી નહીં પણ કાશીમાં જઈને એમને મધુસૂદન વાચસ્પતિ પાસેથી લેવાનું કહ્યું. કારણ કે મધુસૂદન વાચસ્પતિ જે છે એ સાર્વભૌમ ભટ્ટાચાર્યના શિષ્ય હતા, જે ચૈતન્ય મહાપ્રભુની સાથે હતા. એટલે એ રીતે જ્ઞાન પ્રાપ્ત કરે છે ને ફર્ધર આગળ આખી ચેન તૈયાર કરે છે. અકબર જે હતો એ એમનાથી એટલો બધો પ્રભાવિત હતો કે એમને પુસ્તકો લખવા માટે જે પેપર હોય એ પોતે અકબર મોકલાવતો હતો. એટલે જેને કહેવાય કે એમને પણ સ્વીકાર્યું હતું અકબરે કે જીવ ગોસ્વામી જે છે એ એમના ટાઈમના ધ બેસ્ટ સ્કોલર છે, એટલે એમનાથી મોટું કોઈ છે નહીં. એમને જે 3 જણાને તૈયાર કર્યા એ શ્રીનિવાસ આચાર્ય, શ્રી શ્યામાનંદ પ્રભુ અને શ્રીનિવાસ આચાર્ય જે છે એ હૃદય ચૈતન્ય પ્રભુના શિષ્ય હતા. શ્યામાનંદ પ્રભુ જે છે એ જીવ ગોસ્વામીના એ હતા, અને નરોત્તમ દાસ ઠાકુર. આ 3 જણાને એમને તૈયાર કર્યા. એટલે આપણે એ પણ શીખવાનું છે કે આપણે પણ આ ભક્તિનો વેલો છે એ વેલો આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જીવ ગોસ્વામી પાસેથી શીખવાનો છે કે આપણે આ વેલો આગળ ધપાવવા માટે મેં શું કર્યું મારા જીવનમાં, એ મારે હંમેશા આપણે યાદ રાખવું જોઈએ. મેં કોઈએ વેલો આગળ ધપાવ્યો, કારણ કે આમ કરતા કદાચ કાલ નહીં તો મહિનો પછી નહીં, વર્ષ પછી નહીં, 10 વર્ષ નહીં, 50 વર્ષ સુધી આ જે કૃષ્ણજીનું ભક્તિ જે છે એ ફેલાવવા માટે આપણે આપણા જીવનમાં કંઈ કરી જવું જોઈએ, રાઈટ. એમને આટલી મહેનત શું કામ કરી? એમને પોતાનું આટલું એ પેલેસમાં રહેતા હતા. તમે વાંચજો નેટ પર, તમને ઘણું બધું ઇન્ફોર્મેશન મળશે. હી વોઝ લિવિંગ ઇન અ પેલેસ. એમને શું જરૂર હતી? બધું છોડીને આપણા માટે, કારણ કે એમને તો અવતાર જ આપણા માટે લીધો હતો. એટલે આપણે પણ એવું ટ્રાય કરવું જોઈએ કે આપણને જે કંઈ પણ કૃષ્ણ ભક્તિનું જ્ઞાન મળે છે, જે આનંદ મળે છે, જે જીવનને વ્યર્થમાં જતા અટકાવવાનું અને સાચા રસ્તે લઈ જવાનું જે બળ મળે છે, એ બળ મારે બીજાને કેવી રીતે આપવું. અને કરુણા જે છે, આ ગોસ્વામીઓની કરુણા, એનો થોડોક બિંદુ આપણે લઈએ કે લોકો ભલે એમ કે મને મજા આવે છે. પ્રભુપાદનું લેક્ચર સાંભળતો હતો. પ્રભુપાદ એવું કહે છે કે દારૂડિયો જે સડકના કિનારે જે પેલી ફૂટપાથ પર પડ્યો હોય દારૂ પીને, એને પણ પૂછો ને કે ભાઈ તું બહુ દુઃખી છે, ચલ તને હું જીવનમાં સુખી થવાનો રસ્તો બતાવું, તો એ પણ એવું કહે છે ના આઈ એમ વેરી વેલ, આઈ એમ એન્જોઈંગ માય લાઈફ.
આઈ એમ ઇન્ટોક્સિકેટિંગ, મને બહુ સ્વર્ગનો આનંદ છે. એટલે કે એને પણ તમે પૂછો તો એને ખબર ના હોય કે કેટલો સબડી રહ્યો છે, રાઈટ? ભૂંડ હોય, ભૂંડને એમ કે કોઈ કે પ્રભુપાદ કહે છે આર્યું કે પ્રભુપાદ એવું કહે છે કે તમે હોગ એટલે ભૂંડ, એને તમે એમ કહો કે તમે એને સારી જગ્યાએ લઈ જાઓ, તને એને સારું ખાવાનું આપો તો કે ના ગમે, એને મળ ખાવાનું જ ગમે, એને ગંદકીમાં જ પડ્યું રહેવાનું ગમે, અને છતાં એને એવું લાગે કે હું બહુ મજામાં છું. એટલે આ પૃથ્વી ઉપરના મોટા ભાગના લોકો જે છે આ વહેમમાં જીવે છે, ખાસ કરીને બતાવવા માટે આઈ એમ કુલ, આઈ એમ વેલ. તો પ્રભુપાદ કહે છે નહીં, દે આર નોટ વેલ. એટલે આપણાને એમના મનમાં એમના પ્રત્યે કરુણા થવી જોઈએ, અને એમને સાચો સુખ અને સાચો આનંદ પ્રાપ્ત કરવા માટે આપણે મહેનત કરવી જોઈએ. સો ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. વી શુડ ઓલ ટેક કેર કે આપણે આ વસ્તુ જે છે એ ધ્યાનમાં રાખીએ, અને આપણે પણ પ્રભુપાદનું પુસ્તક કે ભગવદ્ ગીતા કે એ અથવા તો એમના કોર્સ માટે જોઈન કરવા માટે બીજાને કહી શકીએ, અથવા તો માળા કરવાનું કહી શકીએ. ઘણી વાર તો લોકો તમારી પાસે આવે, જીવનમાં કંઈક પ્રોબ્લેમ હોય, ટ્રબલ હોય, ત્યારે આવે, અરે શું કરવું કાંઈ ખબર નથી પડતી. યુ કેન ઓલવેઝ ટેલ કે ભાઈ માળા કરતું. એવું નથી કહેતો માળાથી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, બટ તમારો પર્સપેક્ટિવ મોટો થશે, અને સ્લોલી જેને કહેવાય કે યુ કેન બી આઉટ ઓફ ધ સિચ્યુએશન, અંદર રહેવા છતાં બહાર રહી શકો એવું. સો આ બધું કરવાનું બહુ જરૂર છે, જેથી કરીને ધીમે ધીમે આગળ વધી શકીએ. સો ઓલ ગ્લોરીઝ ટુ શિલા જીવ ગોસ્વામી. શિલા જીવ ગોસ્વામી કી જય. જય. સો આજે થીમ વિશે લેવાનું છે, પણ એ પહેલા હું જે છે આઈ વિલ હેન્ડ ઓવર ટુ નિકેતા માતાજી, કે એમને આજે પ્રેઝન્ટ કરવાનું છે, અને તમને બધાને વિનંતી કે જરૂર ધ્યાનથી એમનું જે પ્રિપરેશન છે એ સાંભળશો. અને આજે પહેલું પ્રેઝન્ટેશન છે, અને હું એમને અભિનંદન આપું છું કે એમને જેને કહેવાય કે બ્રેવલી આ ઉપાડી લીધું કે યસ હું આ થીમ પર વર્ણન કરીશ. સો ઓવર ટુ યુ માતાજી. હું તમને કોહોસ્ટ બનાવું છું, તો જેથી કરીને તમે જે બી શેર કરવું હોય એ શેર કરી શકશો. તમારી પાસે ફોટો પાડેલો છે કે શું છે? ના, મારો ફોટો નથી પાડેલો, એટલે હું પાડું ને મોકલું કે હમણાં, એટલે મને બહુ આવડતું નથી કેવી રીતે ખાલી આ કરવા માટે. એટલે વોટ્સએપ કરી દો ને મને, તો હું શેર કરી દઈશ. અચ્છા, હું ફોટો પાડીને મોકલી દઉં તમને. હા, તમે મને મારા ગુજરાતીના રાઇટિંગ બહુ થોડા ખબર પડશે. એબ્સોલ્યુટલી નો પ્રોબ્લેમ. તમે આ જે ઉપાડ્યું છે એ જ બહુ મહત્વનું છે. હું કરી દઉં. યસ. હરે કૃષ્ણ સીમા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. સો ભાગવતમનું વાંચન ચાલુ કર્યું? હા પ્રભુજી. હરી બોલ. કેટલામાં ચેપ્ટર પર પહોંચી ગયા તમે? હજી તો ઓલું પ્રસ્તાવના જ ચાલે છે પ્રભુજી. હજી મોટી છે પ્રસ્તાવના. હા, યસ, બહુ મોટી છે. સો ડેલી વાંચીને એનું તમારે શું કહેવાય કે પોસ્ટ કરવું જોઈએ. મે બી L3 ગ્રુપમાં પણ કરી શકો હો, કે શ્રીમદ ભાગવતમ આ શ્લોકથી આ શ્લોક, આ ચેપ્ટરનો, અને ભગવદ્ ગીતા આ શ્લોકથી આ શ્લોક. દેટ ઇઝ મોસ્ટ વેલકમ. જે બી વાંચતા હોય એ લોકોને ખાલી એટલું જ લખવાનું, અને તમને કોઈ વાક્ય પસંદ આવ્યું હોય તો તમે ટાઈપ કરીને કે ફોટો પાડીને મૂકી શકો છો. બાકી અધરવાઇઝ અમારું એક બીજું ગ્રુપ છે જેમાં મને માતાજીએ એડ કરાવ્યો છે, તો આઈ એમ નોટ એડમિન ત્યાં, પણ ત્યાં આગળ આખું ગ્રુપ ફૂલ છે. એવા એમની પાસે ઘણા બધા ગ્રુપ છે, મે બી ડઝન એક ગ્રુપ. તો લોકો બધા એ જ લખે કે SB લેટ્સ સે 4.24, એટલે ચોથા ખંડનું 24મું પ્રકરણ આજે વાંચ્યું એમ, અથવા SB 24 1 to 10, પહેલા 10 શ્લોક વાંચ્યા. સો દેટ હેલ્પ્સ અ લોટ. એકબીજાને જોઈને એનો એ મેસેજ તમે જુઓ એટલે ફટ દઈને તમને એમ થાય કે મારું વાંચન બાકી છે, ચાલો હું વાંચી લઉં. સો એવી રીતે પ્રેરણા મળે. સો મારી તમને વિનંતી છે કે તમે એ કરી શકો છો. ચોક્કસ પ્રભુજી. SB એટલે શ્રીમદ ભાગવતમ, અને બીજી એટલે ભગવદ્ ગીતા. બરાબર. SB 4.24 એટલે ચોથા ખંડનો 24મો શ્લોક, 24મું અધ્યાય, એવી રીતે. ટ્રાય કરીશ ચોક્કસ. હા, આપણા ગ્રુપમાં પણ આવું થઈ શકે એમ છે. યસ. ઓકે, બહુ સરસ. સો નિકેતા માતાજીએ ઘણું બધું શેર કર્યું છે, તો હું એક પછી એક શેર કરું છું. હા, પહેલા અહીંયાથી ચાલુ કરીએ.
હું શેર કરું છું નિકિતા માતાજી. હા હા હા, દેખાય છે મારી સ્ક્રીન? હા દેખાય છે. ઓકે, તો તમારી થીમ શું છે? યોગા પદ્ધતિઓ, બરાબર ને? હા, એટલે યોગનો અર્થ, યોગ એટલે શું? યોગ કર્મ શું કૌશલમ, યોગસ ચિત્ત વૃત્તિ નિરોધ, અષ્ટાંગ યોગના પ્રકાર કેટલા છે અને સર્વોત્તમ યોગ પદ્ધતિ કઈ છે ને વિવિધ પ્રકારના યોગો અને ભક્તિ યોગ અને બીજા યોગની તુલના. જે બરાબર છે માતાજી, પરફેક્ટ. સો તમે શરૂઆત કરી શકો છો. એક જ મિનિટ. હા, હું નેક્સ્ટ લઉં પેજ. હા હા લો ને, આ જ હતું, એ લાસ્ટ વાળું છે. આ લાસ્ટ વાળું છે. જે પેલું યોગનો અર્થ જે છે ને એ ફર્સ્ટ વાળું જ છે આખું એનું. હા, ઓકે, યસ. તો તમે ઓવર ટુ યુ, શરૂઆત કરી. હરે કૃષ્ણ સૌ ભક્તોને અને શ્રીલાદ પ્રભુપાદના ચરણોમાં વંદન કરું છું હું. અને પ્રભુજી તમને પણ વંદન કરું છું કે તમે જે આ માર્ગ બતાવ્યો ને આમાં જે તમે અમને આગળ કર્યા એના બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન. થોડી કોશિશ કરીશ બોલવા માટે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. આપણે ચાલુ કરીએ. તો મને આજે યોગા પ્રોસેસ વિશેની જે થીમ્સ છે એના ઉપર હું થોડું થોડું કહેવા માંગુ છું. તો યોગનો અર્થ એટલે શું? યોગનો અર્થ એટલે શરીર, મન અને આત્માને જોડવું. જેમ કે આજે આપણે બધી અલગ અલગ જગ્યાએ છીએ પણ છતાં પણ આપણે અહીંયા જોડાયેલા છીએ. તો આપણે બધા એકબીજાને જોઈ શકીએ છીએ કે ભાઈ હા, તો આપણું શરીર, મન અને આત્મા જોડાયેલું છે એટલે આપણે બધા જોડાયા છે. તો આનું મતલબ એમ થાય કે જ્યારે યોગ કરવા બેસશે ત્યારે એટલે શું છે કે આપણા મનુષ્યને જે હર હંમેશ હચમચાવતી જે ઇન્દ્રિયો છે ને એને કાબૂમાં રાખવા માટે આપણે મનને હંમેશા પરમેશ્વર પર એકાગ્ર કરવું જોઈએ. એટલે તો પછી આપણને સવાલ એવો થાય કે આ પરમેશ્વર કોણ છે? તો જે ભગવાનનો દિવ્ય પ્રકાશ નીકળે છે એ ભગવાન કૃષ્ણ, એ જ પરમેશ્વર છે. ભગવાન કૃષ્ણની આજ્ઞાનું પાલન કરવું એ જ સાચો યોગ છે. યોગ એટલે શું? તો જેમ મેં કીધું કે યોગ એટલે શરીર, મન અને આત્માને જોડવાનું. આપણું શરીર સારું હોય પણ મન અને આત્મા આડાઅવળા ભટકતા હોય તો આપણે બેસી ના શકીએ. પણ અત્યારે એવું છે કે આપણે આ ભગવદ ગીતાની જે ચળવળ ચાલી રહી છે એમાં આપણે બધા અત્યારે જોડાયા છે. આ લેવલ 3 સુધી પહોંચ્યા એટલે આપણા બધાના જે આત્મા છે અને જે મન છે એ એક થયા છે અને આપણે આગળ વધવાનું છે. એવું બરાબર થાય જ ને. તો આ યોગ એટલે શું? તો યોગ એટલે ઇન્દ્રિય નિગ્રહ અને ઇન્દ્રિય સુખ. તો આ બંનેના વિચારમાં ઇન્દ્રિય સુખ એ પાયાની વાત છે. તેમના પર વિજય મેળવવાથી પ્રાપ્ત થતું સુખ અને જીવતા જોવાથી થતું સુખ, આમ આ બંને ઇન્દ્રિયોની તૃપ્તિ કાજે જ છે. એટલે આ ઇન્દ્રિયો એટલે શું? કે જે આપણા શરીરમાં 2 આંખ, 2 નસકોરા, 2 કાન, 1 મુખ, 1 ગુહેન્દ્રિય અને 1 ગુદા, આ જે આપણી ઇન્દ્રિયો છે એને કંટ્રોલમાં લાવવા માટે. તો એને કંટ્રોલમાં કેવી રીતે? આપણું મન જે છે ને એ બહુ ચંચળ છે. તો મન ચંચળ છે તો ભગવાન એમ કહે છે અર્જુનને કે તારું મન જે ચંચળ છે હવા કરતા પણ વધારે તેજ છે. હવે આપણે એમ કહીએ કે ભાઈ અહીંયાથી હું પહોંચી જાઉં એફિલ ટાવરની ટોચ ઉપર, તો આપણું મન તરત આપણે જોયું નથી એફિલ ટાવર, આપણે ખાલી જોયું છે ટીવીમાં કે પિક્ચરમાં, તો આપણું મન સીધું ત્યાં જતું રહેશે. જ્યારે હવા કરતા પણ તેજ છે. હવા થોડી વાર માટે બંધ થઈ શકે પણ મન તો નિરંતર ભાગ્યા કરે, નિરંતર. જયારે આપણે ઊંઘ્યા હોય ત્યારે પણ ચાલ્યા કરે. તો ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે તારા મનને કંટ્રોલમાં કર. તો મન જે છે એ બહુ ચંચળ છે. તો ભગવાન કૃષ્ણને તું કહે છે કે તું તારા મનને જીતી લે. યોગ એટલે પરમ તત્વ પરમેશ્વર સાથે આપણી ચેતનાનું જોડાણ. એમ ત્રીજો પોઈન્ટ છે કે યોગ કર્મસુ કૌશલમ અને યોગસ ચિત્ત વૃત્તિ નિરોધ. તો યોગ કર્મસુ કૌશલમ, આનો જવાબ એવો છે થાય કે મનુષ્ય કૃષ્ણ ભાવનામાં રહીને બધા કર્મો કરવાની કલા જે છે એને યોગ કર્મસુ કૌશલમ કહેવાય. અને યોગસ ચિત્ત વૃત્તિ એટલે ચિત્તની વૃત્તિ. ચિત્ત એટલે મન. મનની જે વૃત્તિઓ છે કે મનની જે ગતિવિધિઓ છે એ એકદમ ભાગ્યા કરે છે જ્યારે મન, ત્યારે આપણે એના ઉપર આપણે કંટ્રોલ કરવાનો છે.
એવો અર્થ પણ કરી શકીએ. ચિત્ત એટલે મન બહુ જે ચંચળ છે, મેં જેમ કીધું કે હવા કરતા પણ તેજ ભાગે છે, કે જ્યારે આપણને અહીંયાથી એમ કીધું હોય કે ભાઈ અહીંયા પહોંચી જાઓ, તો આપણું મન ત્યાં પહોંચી જશે. આપણું શરીર અહીંયા છે, તો એ જે મન અહીંયા ભટકે છે, એ મન પર કંટ્રોલ કરીને વિજય મેળવવાનો છે. મનુષ્યનું મન એકાગ્ર અને દ્રઢ નિશ્ચય હોતું નથી. તો આના માટે યોગ કરવા માટે ભગવાન અર્જુનને કહે છે. તો હવે આમાં એવું આવે છે આગળ કે અષ્ટાંગ યોગના પ્રકાર બતાવ્યા છે ભગવાને. તો અષ્ટાંગ યોગના છે ને 8 પ્રકાર છે. એમાં છે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. પણ જ્યારે મનુષ્ય યોગની ક્રિયા વડે, એટલે યોગ એટલે પ્રત્યાહાર, એટલે પ્રત્યાહારની ક્રિયા વડે આપણે શું કરી શકીએ? શબ્દ, રૂપ, રસ, સ્પર્શ, ગંધ જેવા ઇન્દ્રિયોને, બાહ્ય ભાગોને બહાર રાખવાના છે. એટલે આ બધું જે છે બહાર રાખવાનું છે. જ્યારે આપણે યોગ કરવા બેસીએ ને, એટલે આપણે સૌથી પહેલા યોગ કરવા બેસીએ ત્યારે આપણે યોગના સાધકે પહેલા તો આપણા જે શ્વાસ પ્રશ્વાસ છે ને, આપણા અને મનને બે આઈબોલ, આપણા બે આઈબોલની વચ્ચે ભ્રુકુટીનું મધ્ય કહેવાય, ત્યાં આગળ મનને એકાગ્ર કરવાનું છે. અને આંખો બંધ કરીને આપણે નાકના ટેરવા ઉપર ધ્યાન રાખવાનું છે. એવું શાસ્ત્રમાં કીધું છે કે આપણે ભ્રુકુટી વચ્ચે સ્થિર કરવાનું છે આપણા મનને, અને નાકના ટેરવા ઉપર એકાગ્ર કરવાનું. યોગિક ક્રિયાથી મનુષ્ય ઇન્દ્રિયો પર કાબુ મેળવી શકે છે, પરંતુ એવું કહી શકાય કે ઇન્દ્રિયોને કાબુમાં રાખવાનો કૃષ્ણ ભાવનાનો માર્ગ જે છે એ અષ્ટાંગ યોગ કરતા વધારે સારો છે, એવું ભગવાન કહે છે. તો આમાં 10 શરીરમાં 10 પ્રકારના એકચ્યુઅલી વાયુ હોય છે. એમાં મહત્વપૂર્ણ 5 વાયુ છે: પ્રાણ, અપાન, ઉદાન, સમાન અને વ્યાન. તો આ જે છે એ બધાને કંટ્રોલ કરવાનો છે. તો કંટ્રોલ આપણે યોગના માધ્યમથી કરી શકીએ છીએ. પણ યોગની પદ્ધતિ એવી છે ને કે અત્યારે તમે જુઓ કે બહુ જગ્યાએ યોગના ક્લાસીસ ચાલે છે. બધા એમ કે છે કે અમે તમને યોગ શીખવાડીએ, અમે તમને યોગ શીખવાડીએ. કદાચ એ બધી જગ્યાએ સફળ પણ અમુક જગ્યાએ થાય છે. પણ યોગની સાધના કરવા માટે એકચ્યુઅલીમાં મનુષ્યએ એકાંતમાં જવું જોઈએ. ત્યાં દર્ભના અને મૃગ ચર્મ જે કહેવાય ને, એના પર સુવાળું વસ્ત્ર પાથરીને પોતાના માટે એક સ્થિર આસન તૈયાર કરવું જોઈએ. આસન બહુ ઊંચું કે નીચું પણ ન હોવું જોઈએ, અને પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. યોગીએ ત્યાં એ આસન પર બેસીને મનને એકાગ્ર કરવું જરૂરી છે. ઇન્દ્રિયોને અંકુશમાં લઈ અંતઃકરણની શુદ્ધિ માટે યોગની સાધના કરવી જોઈએ. ઘણી જગ્યાએ મેં કીધું કે ઘણી જગ્યાએ યોગાના ક્લાસ અત્યારે બધી ઠેર ઠેર ચાલે છે. તો એમાં અમુક જગ્યાએ સફળ પણ થાય છે. પણ સાચી યોગ સાધના આના માટે સફળ નથી, આના માટે અનુકૂળ નથી. તો શું છે? તો જેનું મન ચંચળ છે તે મનુષ્ય યોગ સાધના કરી શકતો નથી. એ તમે બેઠા હોય શાંતિથી, તમને એમ કીધું કે ભાઈ મેડિટેશન કરવાનું છે, તો મેડિટેશન તમે કરો, તો તમારા ભ્રુકુટીની વચ્ચે તમે ધ્યાન રાખો, પણ તમારું મન અહીંયા ત્યાં ભાગતું હોય તો તમે મેડિટેશન નહીં કરી શકો. જ્યારે તમે મેડિટેશન કરવા માટે બેસો, જ્યારે તમે ધ્યાન કરવા માટે બેસો, ત્યારે તમારું મન એકદમ શાંત હોવું જરૂરી છે. તો યોગ કરતી વખતે શરીરની સ્થિતિ કેવી હોય, જેમ તેનું વર્ણન કરવામાં આવ્યું છે કે પીઠ, મસ્તક અને ડોકને સીધા અડગ સમાંતરમાં રાખીને સ્થિર થઈને આમ તેમ ન જોયા અને નાકના ટેરવા પર નજર રાખીને શાંત ચિત્તે બેસવું, એવું થાય. કે બહુ ખાતા હોય કે બહુ ઊંઘતા હોય કે બહુ ભૂખ્યા રહેતા હોય એવા લોકો યોગ કરી શકતા નથી. તો આના માટે આગળ એવું છે કે વિવિધ પ્રકારના યોગ બતાવે છે. તો ભગવદ્ ગીતામાં અલગ અલગ પ્રકારના યોગનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમ કે હઠ યોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, ભક્તિ યોગ, કર્મ યોગ, રાજયોગ. તો ભક્તિ યોગ અને બીજા યોગની તુલનામાં ભક્તિ યોગ એટલે શરીર, મન અને આત્માને પૂરેપૂરું આપણે કૃષ્ણ ભાવનામાં લીન કરવાનું, એટલે ભક્તિ યોગ કહેવાય. તો ભક્તિ કર્મો અને તેના ફળ શરીર સાથે અંત પામે છે, પણ કૃષ્ણ ભાવનામાં જે આપણે કર્મ કરીએ છીએ, શરીરના નાશ પછી મનુષ્યને ફરી કૃષ્ણ ભાવના તરફ આગળ લઈ જાય છે. કૃષ્ણ જ આ પૂરી સૃષ્ટિનું આદિ કારણ છે. જ્યારે આવું પૂર્ણ જ્ઞાન મનુષ્ય થાય છે, ત્યારે જ કૃષ્ણ ભાવનામાં તેની શ્રદ્ધા દૂર થાય છે. ભગવાન કૃષ્ણ એ જ પરમેશ્વર છે. કૃષ્ણની આજ્ઞાનું પાલન કરવું એ જ સાચો યોગ છે. કૃષ્ણ પરોક્ષ રીતે અર્જુનને કહે છે કે હું જેમ કહું તેમ કર. મનુષ્ય કૃષ્ણ ભાવનામાં કર્મો કરવામાં પોતાની બધી જ શક્તિઓ વાપરવી જોઈએ. એટલે મનુષ્યએ કૃષ્ણ ભાવના અર્થે પોતાના કર્મો કરવા જોઈએ. આ ભૌતિક જગતમાં બધે જ
આપણે જોયું જેમ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ આ બધા જીવનમાં દુઃખો છે જ છે, પરંતુ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણની અલૌકિક ભગવત ભક્તિમાં પુરવાઈ જઈએ તો મનુષ્ય વૈકુંઠ લોકને પામે છે. કૃષ્ણ ભાવનામાં પૂર્ણ રીતે તલ્લીન મનુષ્ય નિશ્ચય ભગવાનના વૈકુંઠ ધામને પામે છે. વિશ્વમાં જે કંઈ પણ છે તે ભગવાનની માલિકીનું છે, પોતાની માલિકીનું. એટલે આપણે એમ કહીએ કે આ મારું ઘર છે, આ મારી ગાડી છે, હા તમારું છે, પણ તમે એના ઉપર માલિકનો હક યા દાવો ન કરી શકો. ભગવાનની મરજી હતી, તમે મહેનત કરી એ વાત બરાબર, પણ ભગવાનની મરજી હતી એટલે તમને મળ્યું છે એવું કહી શકાય. કેવળ કૃષ્ણ ભાવના મનુષ્ય સમજી લેવું જોઈએ કે વાસ્તવમાં અહીં કોઈનું કાંઈ જ નથી, એટલે આપણે કોઈ પણ માલિકીનો દાવો કરવો જોઈએ નહીં. કેવળ કૃષ્ણ ભાવનામાં સ્થિર રહીને કૃષ્ણના આદેશોનું પાલન કરવાનું હતું. એટલે અર્જુને આવો મનુષ્ય બંધનમાંથી ફસાવું નહીં એવું ભગવાને કીધું છે. બધું કૃષ્ણનું છે, મારું કઈ નથી, બધાના માલિક કૃષ્ણ છે. ભક્તિમાં સ્થિર થયેલો પુરુષ પરમ શાંતિ પામે છે. ભગવાન પ્રભુજી બરાબર ચાલી રહ્યું છે કે? ઓ યસ, પ્લીઝ ગો અહેડ. બરાબર છે. કૃષ્ણ સિવાય કશું જ અસ્તિત્વમાં નથી. આ જ્ઞાન જ શાંતિ અને અભયનો પાયો છે. આ છે કૃષ્ણ ભાવનાનું રહસ્ય. મનને ભગવાનમાં એકાગ્ર કરવું. તો ભગવાન એમ કે છે આપણા મન જે છે એ મનને ભગવાનમાં એકાગ્ર કરવા માટે કહે છે. તો કૃષ્ણ ભાવનામય મનુષ્ય જાણે છે કે આ જગતમાં જે કંઈ છે તે બધું કૃષ્ણનું છે. તેથી પરિગ્રહ એટલે જેમ કે અત્યારે આ ડુંગળીના ભાવ બજારમાં એમ થાય કે હવે 100 થી 150 રૂપિયા થઈ જવાના, ચલો આપણે ભરી લઈએ ડુંગળી કે કોઈ બી વસ્તુ, એવી ડુંગળી સિવાયની કોઈ પણ વસ્તુ. તો જ્યારે આપણે ભરીએ છીએ, પરિગ્રહ અને અપરિગ્રહ, પરિગ્રહમાં ભેગું નહીં કરવાની ભાવના હોવી જોઈએ, એનાથી મુક્ત થવાનું છે. અપરિગ્રહ એટલે ભેગું નહીં કરવાનું, એમ જેટલું છે, જે મળ્યું છે એમાં જ આપણને આનંદ રહેવો જોઈએ એવું ભગવાન કહે છે. તો આ પરિગ્રહમાં એવું છે કે ભેગું કરવાની કોઈ ભાવના રાખવાની નહીં, એના માટે કોઈ પણ પ્રકારના વલખા મારવાના નહીં. આપણે ક્યાંક બહાર ગયા હોઈએ અને ક્યારેક ના મળ્યું કઈ તો ઠીક છે, નથી મળ્યું કઈ વાંધો નહીં, કે એના માટે આપણે જે તલપાપડ થઈ જઈએ છીએ કે મને આ વસ્તુ ના મળી, મને આ વસ્તુ ના મળી, એ જે થાય છે એ જ ન થવું જોઈએ. તો સર્વોત્તમ યોગ પદ્ધતિ કઈ છે એવું કહેવામાં આવે છે કે સર્વોત્તમ યોગ પદ્ધતિ કઈ છે? તો જે આપણી ભક્તિ યોગ છે એ જ સર્વોત્તમ યોગ પદ્ધતિ કહેવાય. એટલે કે ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ. તો આપણી જે ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ થાય છે એ ભક્તિ યોગથી કરવું જોઈએ, એ સર્વોત્તમ યોગ છે. તો યોગનું અંતિમ ધ્યેય અને અંતિમ લક્ષ્ય આપણને કૃષ્ણને સમજવા માટેનું છે. તેથી કૃષ્ણ ભાવનાનો અર્થ થાય છે સર્વોત્કૃષ્ટ યોગ પદ્ધતિ અપનાવી. અહીં જે વર્ણન કર્યું છે અથવા કરવામાં આવ્યું છે તે યોગ વિશે, એ યોગ પદ્ધતિ ભક્તિ યોગ તરફ દોરી જાય છે. અને ભક્તિ યોગનું આચરણ એવા મનુષ્ય દ્વારા થઈ શકે છે કે જેમણે કૃષ્ણ માટેનો અનુરાગનો વિકાસ કર્યો છે. ભગવાન કહે છે કે જેનું મન મારામાં સ્થિર થયું છે એવા યોગીને હું શ્રેષ્ઠ સુખ મળે છે. એવા યોગીનું મન અતિ શાંત હોય છે, તેના બધા વિકારો શમી ગયા હોય છે અને અંતે તે પાપ મુક્ત થાય છે. ભક્તિ યોગની પદ્ધતિ પ્રમાણભૂત છે અને જો તમે ભગવાન વિશે જાણવા માંગતા હોય તો તમારે આ ભક્તિ યોગની પદ્ધતિ અપનાવવી જોઈએ. આ જોડાણની ભક્તિ યોગના જોડાણની મુખ્યત્વે 3 પ્રકારની છે, જેમ કે કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ. બધા યોગીઓમાં જેનું અંતઃકરણ હંમેશા મારામાં રહ્યું છે અને જે મને ભક્તિ ભાવે અને શ્રદ્ધાપૂર્વક ભજે છે તેને હું શ્રેષ્ઠ યોગી માનું છું. તો યોગની પૂર્ણતા, તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાના 6થા અધ્યાયમાં સર્વોત્તમ યોગ પદ્ધતિ વિશે કહે છે. ત્યાં તેમણે હોઠ યોગની પદ્ધતિનું વર્ણન કર્યું છે. ભગવદ્ ગીતાના 6થા અધ્યાયમાં એવું તારણ કાઢવામાં આવ્યું છે કે જે મનુષ્ય પોતાના મનમાં હંમેશા કૃષ્ણનું ચિંતન કર્યા કરે છે તે સર્વશ્રેષ્ઠ યોગી છે. એટલે આપણું જયારે અંત ઘડી આવવાની થાય ને, આપણું મન ઘણું જ જયારે વ્યગ્ર હોય ને, ત્યારે એ સ્થિતિમાં આપણે ભગવાનને જો અત્યારથી આપણે ભજાઈશું ને તો ભગવાન આપણને આપણો હાથ પકડીશે અને આપણને લઈ જશે. ઘણું બધું છે આની અંદર. તો એક જ વસ્તુ કે ભગવાનની અંદર લીન થવાનું છે. તો હરે કૃષ્ણ પ્રભુજી, આટલું મેં તૈયાર કર્યું હતું.
હરે કૃષ્ણ, બહુ સરસ, થેન્ક યુ. સો આઈ થિંક તમે લગભગ 10-12 પેજ જેવું તો તમે એમાં બનાવ્યું છે, રાઈટ? હા હા અને તમે ઘણું બધું મૌલિક રીતે પણ બોલતા હતા, કે એવું નથી કે સીધું વાંચી ગયા છો, તમે તમારી રીતે પણ એમાં ઘણું બધું એડ અને મોડિફાય કર્યું છે. સો એ બતાવે છે કે તમે એને સ્ટડી કર્યું છે અને આત્મસાત કરવાનો પ્રયત્ન કર્યો છે. નહીં તો રીડિંગ પણ થઈ શકે એક ટાઈપનું પ્રેઝન્ટેશન, એવું પણ છે. તો બહુ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ પ્રભુજી, તમારા બહુ સરસ, ચરણોમાં વંદન કે તમે આજે આગળ કર્યા અમને એમાં બોલી શક્યું એના બદલ. ઓલ ગ્લોરી શિલા પ્રભુપાદ કી જય. સો બીજા બધાને મારે વિનંતી છે કે નિકેતા માતાજીને તમારે કાંઈ પૂછવું હોય આ રેફરન્સમાં તો યુ મે પ્લીઝ આસ્ક, કારણ કે એકબીજાની ચર્ચાથી શું થાય કે જે વિષય છે જે આપણે એને બહુ જ ઊંડાણથી સમજી શકીએ. તો ઓવર ટુ ઓલ પાર્ટિસિપન્ટ્સ, કે તમારામાંથી કોઈને કાંઈ પૂછવું હોય તો પૂછી શકે છે. આ જે થીમ હતી એના ઉપર, રાઈટ, યોગાની જે થીમ છે એ થીમ ઉપર તમારે જે એમને પ્રેઝન્ટેશન આપ્યું યોગની પ્રક્રિયાઓ, તો એના ઉપર તમે પૂછી શકો છો. યસ સીમા માતાજી. પ્રભુજી, ના મારે કઈ પૂછવાનું નથી પ્રભુજી, બહુ સરસ કર્યું, એમને બહુ સમજાવ્યું સરસ રીતે. થેન્ક યુ ધન્યવાદ માતાજી. ધન્યવાદ માતાજી. સરસ. સો યસ, કોમ્પ્લિમેન્ટ્સ આર કમિંગ. પણ તમે કવર જે કર્યું છે એમાં માતાજી તમે કેવી રીતે આગળ વધ્યા એ જરા કહેશો કે તમે આ કેવી એટલે તમે જે રીતે? ગયા રવિવારે કીધું ને, એટલે એકચ્યુઅલી હું યોગમાં છેલ્લા 14 વર્ષથી છું, એટલે સેવા જ કરવાની. અમે લોકો જે યોગ સંસ્થાથી જોડાયેલા છે એમાં પૈસા નથી લેતા, એટલે ફ્રી શીખવાડવાનું. તો અત્યારે અમારા ઓનલાઈન ક્લાસ છે, તો આમાં અમને યોગનું મેં પ્રાણાયામ સુધી બધા કરેલું છે, અને એમાં થોડું થોડું હતું, અને આ થોડી થોડી ચોપડીઓ પણ વાંચીને બધું તૈયાર કરીને લખી રાખ્યું હતું. અને આ 2 દિવસથી આ જે ફોટા મૂક્યા ને તમને, પહેલા એમને કાચું પાકું લખ્યું અને પછી એની રીતે એડ કર્યું છે કે ક્યાં કઈ વસ્તુ જોઈન્ટ થશે એમ, કે ક્યાં કઈ વસ્તુ બંધ બેસશે એમ. એટલે એ રીતે 2-3 દિવસથી જરા લખે જઉં છું એમ. તો બી હજી મારા 12 ચેપ્ટર સુધીનું મેં કવર કર્યું. 13મા અધ્યાયથી 18મા અધ્યાય સુધીનું રહી ગયું છે થોડુંક, એટલે એમાં હજુ બધું આગળ છે, પણ એ નહીં કવર કરી શકી હું હજી. ના, મને આઈ વોઝ કમિંગ ટુ ધેટ કે તો એ પાર્ટ જે છે ને એ તમે અલગથી આવી રીતે કવર કરી શકો છો. તો તમે નેક્સ્ટ પ્રેઝન્ટેશન તમારી કન્વિનિયન્ટ ડેટ પર તમે કહેજો. અત્યાર સુધી તો જે ડેટ એલોકેટ થઈ ગઈ છે એ પછીની એક ડેટ તમે લઈ અને તમે આ કવર કરી લ્યો, કારણ કે એ ઇમ્પોર્ટન્ટ છે. કે હા, એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે લખતા લખતા મને કમસે કમ 2-3 દિવસથી 2-3 કલાક થતા હતા, એટલે બધું પાછું ખોટું ખરું એવી રીતે કરતા કરતા કરી જતી હતી હું ધીરે ધીરે. ના, એટલે દેટ ઇઝ ગુડ કે તમે ડિટેલમાં વાંચ્યા, તમે પ્રભુપાદના ભાવાર્થ પણ વાંચ્યા હશે, રાઈટ? સો હા હા હા, એટલે એકચ્યુઅલી શું છે કે 2012માં ઇસ્કોનની મેમ્બરશિપ લીધેલી હતી, એટલે બધા જ પુસ્તક છે મારી પાસે. એટલે ભાગવતમના બુક પણ છે. એટલે મેં કીધું ધીરે ધીરે બધી બુકો વાંચવાનું ચાલુ, એટલે રોજના 2-2 પેજ વાંચું છું. ઈશોપનિષદ, ઉપદેશામૃત, ભગવદ્ ગીતા, ભક્તિ રસામૃત સિંધુ એમ. એટલે બધાનું થોડું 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 જ્યાં એમ થતું ને પોઈન્ટ નોટબુકમાં નોટ કરી કરીને લખી જતી હતી એમ. બહુ સરસ. માતાજી, ટાઈમ તમે કેવી રીતે મેનેજ કરો છો માતાજી, એ જરા થોડું અમને કહેજો. એટલે ગયા રવિવારે એકદમ બહુ ઉત્સાહ હતો મને, કે એટલે મેં ફટ કરીને પ્રભુજીને ગયા રવિવારે કહી દીધું. અને જેવો ક્લાસ પત્યો ને એટલે 2 કલાક તો હું બેસી ગઈ. જેવો ક્લાસ પત્યો પહેલા બધું જ લખી નાખ્યું, જે પોઈન્ટ હતા 6 અધ્યાય સુધીના એમ. અને પછી બીજા દિવસે પાછું લખવા બેઠી બપોરના એમ. તો ધીરે ધીરે બપોરે લખતા આટલા આવી રીતે કર્યું એમ. તો પણ 13મા અધ્યાયથી 18મા અધ્યાય સુધીનું રહી ગયું છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.
હા, હું એમ પૂછવા માંગતી હતી કે તમે કેવી રીતે એટલે એક અધ્યાયમાંથી ક્વેશ્ચન્સ તૈયાર કરીને એવી રીતે તમે એટલે પ્રિપરેશન કર્યું છે? શું કર્યું હતું, મારી જે જૂના મારા સાસુ પાસેની જે બુક હતી ને એ હું વાંચતી હતી છેલ્લા 2011 થી. એટલે એમાં શું કર્યું કે મને જેમ જેમ સમજ પડતી જાય ને એમ હું લાઈન દોરતી જતી હતી એની અંદર કે જે શ્લોક મહત્વનો છે. ઓકે. તો મેં જે લાઈન કરી છે ને એ મારા યોગના રિલેટેડ માટે હતી એમ. જ્યારે હું યોગ અત્યારે કરું છું તો એ મને વધારે જલ્દી થયું એમ કે મેં અંડરલાઈન કરી છે ને ભગવદ્ ગીતાની અંદર, એટલે મને એમાં સમજવા મળ્યું કે મારા આ યોગના રિલેટેડ છે એમ કરીને. તો અમુક એવી વસ્તુ હતી કે જે મેં અંડરલાઈન કરી નાખી છે, તો એનાથી મને ડિફિકલ્ટી ના થઈ. પણ એકચ્યુઅલી વાંચું છું હું રોજે 2-2 પેજ, એટલે જ્યારે પણ કઈ બીજું નવું લાગે ને એમાં અંડરલાઈન કરતી જઉં છું. ઓકે, નિકિતા માતાજી, બોલો સર પ્રભુજી. તમે બહુ પ્રેરણા વાળું કીધું કે કેવી રીતે કરવું અને કેટલો તમને ઉત્સાહ હતો આની પર બોલવાનો. તો દેટ વિલ હેલ્પ ઓલ ઓફ અસ કે આપણે પણ જેને કહેવાય કે એને કેવી રીતે ફોકસ કરીને કરી શકીએ. હું મેં તમારે ગયા સન્ડેના જે કીધું ને એટલે હું 2 કલાક બેસીને પહેલા બધું મેં એક પેજમાં 6 અધ્યાય સુધીનું મેં લખી નાખ્યું. તમે જે પેલો ચાર્ટ મોકલ્યો હતો ને થીમ વાળો, એમાં બધા શ્લોક લખેલા છે. એનું વધારે મહત્વથી મને ખબર પડી ગઈ. જે તમે ગયા રવિવારે આપણને ક્લાસમાં મૂક્યો છે ને પુસ્તક આપ્યું. હા, થીમ માટે તો યોગા પોસીસ, તો જે એમાંથી બહુ હેલ્પ થશે. એટલે એમાંથી જ તમે કવર કરી શકશો એમ જે છે એ. કેમ કે આમ તમે આખું નહીં વાંચી શકો, પણ તમને એની અંદર પ્રભુજીએ જે આપ્યું છે ને કે ભાઈ પહેલો અધ્યાય તો એનો 1 થી 10મો શ્લોક, તો 1 થી 10મા શ્લોકના અંદર જે છે એ પોઈન્ટ લખતા નોટ કાચું પહેલા તૈયાર કર્યું, પછી પાકી નોટમાં તૈયાર કર્યું છે. ઓકે, વેરી ગુડ. હવે હજી બીજા કોઈને કઈ પૂછવું હોય તો પૂછી લે. મારે 1-2 પોઈન્ટ લેવાના. મારે ક્વેશ્ચન હતો પ્રભુજી કે આમાં જે કોષ્ટકમાં જે નંબર્સ આપ્યા છે એ જ નંબરના શ્લોક વાંચવાના કે એટલે સપોઝ મારું મન અને ઇન્દ્રિય ઉપર નિયંત્રણનું જે છે તો એ સબ્જેક્ટમાં સેકન્ડ અધ્યાયમાં 55 અને 68 નંબરનો લખેલો છે શ્લોક, રાઈટ, નંબર આપેલા છે. એટલે 55 to 68 મારે વાંચવાના કે ખાલી 55 અને 68 નંબર? ના, 55 to 68 લખ્યા હોય તો તમારે બધા જ જોવા જોઈએ. બધા જ આવી જશે. સમજો 10 થી 17 કીધા હોય ને તો 10 થી 11, 12, 13, 14, 15, 16, 17 સુધીના બધા શ્લોક આવશે. ઓહ, અચ્છા. કેમ કે તો મારે તો બહુ જ વાંચવાનું થઈ જશે પ્રભુજી, મારું નહીં થાય એટલું બધું. એટલે એક દિવસમાં કેમ નહીં કે થાય. મેં તો નંબર પ્રમાણે કર્યું છે, મેં નંબર પ્રમાણે નોટ બનાવી અત્યાર સુધી બેસીને. હા, નહીં, જે શ્લોકમાં જે અધ્યાય છે ને એ તો હું પાછું કાચામાં લખતી જઉં છું કે અધ્યાય પહેલો શ્લોક 10મો, એટલે મને બી ખબર પડે ને કે જયારે ફરીથી ઉઘાડીને જોવું હોય ત્યારે કે ભાઈ હા આમાં લખી થઈ. તો એમને અલગ લખે જેવું તો તમને આઈડિયા જ ના. તમને કોઈને કેવું હોય તો આપણે એમ કે સમજો આપણે કઈ કેવું હોય તો આ શ્લોક અધ્યાય બીજો છે તો શ્લોક આ છે 7મો છે કે 11મો છે, તો આ તો સામેવાળાને બી આપણે કહી શકીએ. સમજો સપોઝ અહીં પ્રેઝન્ટેશન આપવાની હોય ત્યારે પણ આપણે કહી શકીએ. એટલે અધ્યાય 2 એવું લખી રાખ્યું છે. આમાં નથી લખ્યું, કાચામાં મેં લખી રાખ્યું છે, કાચી નોટબુક. હા, યસ, એ પણ મેં પણ એ રીતે જ કર્યું છે. શ્લોક નંબર ઉપર જ નોટ બનાવી છે, નંબર બી લખ્યો છે. પણ આ જે મારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ કે જે નંબર આપ્યા છે મેં એ જ બુક કર્યા, એટલે એ જ ભાવાર્થ વાંચ્યા એમ, અને એ પ્રમાણે નોટ બનાવી. બહુ મોટો ટાઈમ છે એટલે પણ એમાં પ્રભુજી બહુ જ બધા શ્લોક છે. એટલે બહુ બધા શ્લોક છે ને એટલે બધા અધ્યાયમાં ઘણા બધા, એટલે એટલા નંબરના શ્લોક બહુ બધા છે. એટલે હું બી એ જ કહું છું કે જે બહુ મોટા છે ને, હવે તમે સમજો વાંચ્યું છે ને તો તમે એમાં બંધ બેસાડો ને કે 1 કે 2 કે 3 4 લીટીમાં આખું કવર થઈ જાય એવી રીતે તમારા માઇન્ડમાં બનાવો એમ. એવી રીતે હું કહું છું કે મારો ઓપિનિયન એવો છે કે જેવી રીતે નિકેતા માતાજીએ બ્રેક કર્યું ને, તમે એને બ્રેક કરી નાખો. મે બી 2 કે 3 પ્રેઝન્ટેશન 2માં થઈ જાય તો બેસ્ટમાં બેસ્ટ. તો તમે એ રીતે કવર કરો કે આ મેં અડધા અધ્યાય કવર કરી લીધા આ પ્રેઝન્ટેશનમાં, બાકીના અડધા અધ્યાય હું પેલા પ્રેઝન્ટેશનમાં કવર કરીશ. લાઈક ધેટ યુ કેન ડુ, યુ નો. એમને જે કર્યું એ મને વ્યવસ્થિત લાગ્યું છે. એટલે ધેટ વે. હા, કેમ કે એટલા બધા શ્લોક છે ને, એટલે એને એકચ્યુઅલી પહેલા વાંચવા બી જરૂરી છે, પ્લસ એમાંથી જે ટૂંકમાં લખવાનું છે, જે મેઇન મેસેજ આપવાનો છે એ બી સમજવું બહુ જરૂરી છે એમ.
હવે હું છે ને નિકેતા માતાજી, હા હું બોલો સર. એક શેર કરું છું. હા. જે એક્સપેક્ટેશન પાર્ટિસિપન્ટ્સ કવર કરે એ રાખવામાં આવે છે ને, એ અહીંયા આગળ દેખાય છે તમને. એટલે મેજર 2 પોઈન્ટ તમારા પ્રેઝન્ટેશનમાં એ અમે એડવાન્સમાં નથી કીધા, બટ આપણે જયારે તમે મને મુદ્દા મોકલાયા હતા ત્યારે મેં તમને એક તો શોર્ટ ફીડબેક આપ્યો હતો. બરાબર બરાબર. ધીઝ આર ધ પોઈન્ટ્સ. પહેલું તો તમારા પોતાના શબ્દોમાં ભગવદ્ ગીતાના શ્લોકો, ઉદ્દેશો અને પ્રભુપાદના જે પ્રવચન છે એના સંદર્ભમાં કે કર્મ કાંડ, કાળ લખ્યું છે પણ કાંડ છે, કર્મકાંડ, કર્મયોગ, જ્ઞાન યોગ અને ધ્યાન યોગ, એની પ્રક્રિયાઓને સમજાવવાની હતી. તમે યુ હેવ ટચડ ઇટ, એકચ્યુઅલી યુ હેવ ઓલરેડી તમે એને એક્સપ્લેન કર્યું, મેં જોયું. પણ કર્મયોગને હજી તમે થોડુંક કર્મયોગ અને જ્ઞાન યોગને વધારે ડિટેલમાં લઈ શક્યા હોત. લઈ શક્યા હોત. બરાબર. કારણ કે ધ્યાન યોગ તો એની આપણે તમે ઘણું સરસ રીતે સમજાવ્યું આગળ. જે પ્રત્યાહાર 8 જે અંગ છે યોગના, યમ નિયમ આસન પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, એ બધું જ તમે સમજાવ્યું. તો કર્મકાંડ અને કર્મયોગ અને જ્ઞાન યોગ એ ત્રણને તમે નેક્સ્ટ ટાઈમ જયારે પ્રેઝન્ટેશન કરો ને ત્યારે પ્રભુજી મોકલી આપું છું. અચ્છા, ઓકે. વોટ્સએપમાં મોકલી આપું છું, રાઈટ? ઓકે. તો એ તમે કરી શકો છો. બીજું કે બધા તળવાના નથી. હરિબોલ. ભગવદ્ ગીતાના સંદર્ભમાં અન્ય યોગ પ્રણાલીઓ પર ભક્તિની શ્રેષ્ઠતા, એ તમે ઓલરેડી એને એડ્રેસ કરી છે. પણ આ 3 પોઈન્ટ નીચેના જે છે ને એ તમે કવર કરશો ને તો એને એકદમ સટીકલી એડ્રેસ કરી શકો. એક તો ભક્તિ યોગ સિવાયની યોગ પ્રણાલીઓની અવ્યવહારુતા, રાઈટ? કે અત્યારના સમયમાં કેમ બાકીનીમાં પ્રોબ્લેમ છે. દાખલા તરીકે આપણે ડિસ્કસ કર્યું હતું કે સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ, એમાં કઈ કઈ પદ્ધતિઓ કામ લાગે, રાઈટ? અને બીજું કે અત્યારે કેમ આપણે જ્ઞાન યોગ ન કરી શકીએ, કે ધ્યાન યોગ ન કરી શકીએ, કે કર્મયોગ પણ કરવો મુશ્કેલ છે, એ તમે સમજાવી શકો. બરાબર. પણ બીજું એક કે ભક્તિ યોગમાં બાકી બધું કેવી રીતે સમાયેલું છે, કેવી રીતે જ્ઞાન, કર્મ, બધું જ ધ્યાન, એ બધું જ ભક્તિમાં કેવી રીતે આવી ગયું એ પણ તમે કહી શકો, રાઈટ? અને તમે બાકી બધું ના કરો, તમે કર્મયોગ ના કરો, તમે જ્ઞાન યોગ ના કરો, છતાંય ભક્તિ યોગ કરો, કેવી રીતે કરી શકો એ તમે સમજાવી શકો છો. બરાબર. તો આ હું તમને મોકલાવું છું, તો તમે આ કવર કરી શકો છો. તમે ઓલરેડી કર્યું છે પણ થોડુંક વધારે એના ઉપર ફોકસ મારી શકો છો. જરૂર જરૂર જરૂર. સો બહુ સરસ. યસ, એનીબડી એલ્સ વોન્ટ્સ ટુ શેર એની પોઈન્ટ્સ? અને આના ઉપરાંત સોરી, હજી એક ઇમ્પોર્ટન્ટ મારે તમને કહેવાનું હતું કે તમે અમુક શ્લોક પણ લઈ શકો, રાઈટ? અને ક્રોસ રેફરન્સ, દાખલા તરીકે તમે ઈશોપનિષદ વાંચ્યું, કે તમે ઉપદેશામૃત વાંચ્યું, કે ભક્તિ રસામૃત સિંધુ વાંચ્યું, તો એમાંથી પણ તમે જે છે ને શ્લોક કે દાખલા કે ભાવાર્થ તમે પકડીને અહીંયા રિફર કરી શકો છો. તો આખું તમારું જે છે ને કે ક્રોસ રેફરન્સિંગ સરસ થઈ જાય. એટલે એ અલાઉડ છે. ભગવદ્ ગીતાના શ્લોક લખ્યા છે, સાથે સાથે તમને ક્યાંકથી એવું લાગે કે આ 3 મેં તમને કીધા, એના ઉપરાંત ભાગવતમ હોય કે ચૈતન્ય ચરિતામૃત, આ બધું તમારે તો મેમ્બર્સ એટલે આવ્યું હશે, તો એમાંથી પણ તમને લાગે તો તમે પિકઅપ કરી શકો છો. એવું નહીં કે મારા પાસે આજે એક બુક હતી, સર્વોત્તમ યોગ પદ્ધતિ કૃષ્ણ ભાવનામૃતની, એટલે એ બુક છે, એટલે એમાંથી પણ થોડુંક લીધું છે. એવી રીતે લીધું છે ને? બસ એવી રીતે. સો લાઈક ધેટ. હા, યોગ અને યોગેશ્વર છે, તો યોગેશ્વર કેમ કહેવાય, એ બધું છે એની અંદર. એટલે એ બધી બુકો વાંચ કરતા ધીરે ધીરે, એટલે પાછળના કવર થવાના રહી ગયા. જે 13 થી 18 અધ્યાય છે ને, એ કવર કરવાના રહી ગયા. એટલે એ નેક્સ્ટ ટાઈમ જરૂર કરીશું. હા, તો તમે ચાલુ કરી દો. ઇન કેસ કોઈ તૈયાર ના હોય ને, કે મારું તૈયાર નથી, તો એને તમને કોન્ટેક્ટ કરવો. જો તમારું તૈયાર હોય તો તમે પછી એ પ્રેઝન્ટેશન લઈ શકો. જરૂર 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 પ્રભુજી. ઓકે. બીજું હવે થેન્ક યુ વેરી મચ. તો આપણે થેન્ક યુ નહીં પ્રભુજી, તમે બસ આવી રીતે અમને અમારો ઉત્સાહ વધારતા રહો અને અમે આગળ વધીએ. બસ એ જ પ્રભુપાદ પાસે પ્રાર્થના કરીએ છીએ, તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ, અમને માર્ગદર્શન કરો આવી રીતે. બસ યસ, આપણે બધાએ કૃષ્ણજીના ચરણ કમળ પ્રતિ આગળ વધીએ, નવા નિષ્ઠા પ્રભુના ગાઈડન્સમાં, શીલા પ્રભુપાદના આશીર્વાદથી. અને બહુ સરસ. સો બીજી મારે 2 જાહેરાત કરવી છે. પહેલી જાહેરાત તો એ છે કે લેવલ 3 નું એક ભક્તિ વૃક્ષા અલગ બનાવવાનું હોય છે. અને એ ભક્તિ વૃક્ષા જે ગ્રુપ હોય લેવલ 3 નું, એમાં આપણે અમુક વસ્તુઓ એવી કવર કરવી જરૂરી હોય છે કે જે આપણે ક્લાસના કરિક્યુલમમાં કવર ન કરી શકીએ, રાઈટ? કે વિચ ઇઝ એક્સપેક્ટેશન ફ્રોમ લેવલ 3 પાર્ટિસિપન્ટ, લાઈક કે બેઝિસ ઓફ ભાગવતમ, રાઈટ? તો એ આપણે આપણા ભક્તિ વૃક્ષામાં કવર કરી શકીએ. ટુ સમ એક્સટેન્ટ
ચૈતન્ય ચરિતામૃતનું સમ બેઝિસ, કારણ કે તમને ખ્યાલ હશે મેં 18 ડેઝમાં પણ કીધું હતું કે ભગવદ્ ગીતા ઇઝ ગ્રેજ્યુએશન, એટલે દેટ વિઝ ગો અપ ટુ લેવલ 4 ભગવદ્ ગીતા ઉપર મેઇન ફોકસ રહેશે. પછી એની ઉપરનું પોસ્ટ ગ્રેજ્યુએશન, એટલે આપણે બેચલર્સ કરીએ પછી માસ્ટર્સ જે છે એને ભાગવતમ કહેવામાં આવે છે, અને પીએચડી જે છે ચૈતન્ય ચરિતામૃતને કહેવામાં આવે છે, રાઈટ. તો એ બધું જે છે એ આપણે થોડું થોડું લેવલ 3માં ટચ કરવાનો પ્રયત્ન આપણે જે છે એ ભક્તિ વૃક્ષા દ્વારા કરવાનો પ્રયત્ન કરીશું. વધતા દાખલા તરીકે આજે મેં તમને વાત કરી કે ષડ ગોસ્વામી અષ્ટક બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ડિટેલમાં આપણે ભક્તિ વૃક્ષામાં ચર્ચા કરી શકીએ. પછી આ જે ઇમ્પોર્ટન્ટ ભજન છે, દાખલા તરીકે તિરોભાવ દિવસ હોય તો આજે જે અનિનો પ્રેમધન આપણે સાંભળ્યું એ કરવામાં આવે છે, તો એ કરી શકીએ. પછી ઇમ્પોર્ટન્ટ શ્લોકા રિમેમ્બર કરવાના હોય છે, રાઈટ. તો એ પણ આપણે ભક્તિ વૃક્ષા લેવલ 3ના જે છે લેવલ 2 કરતા અત્યારે જે ભક્તિ વૃક્ષા ચાલે છે બધા લેવલ 2 ભક્તિ વૃક્ષા છે. લેવલ 3નું ભક્તિ વૃક્ષા અલગથી બનાવવાનું છે. સો આપણે તો એનીવે 15 મેમ્બર જ છીએ લેવલ 3માં એઝ ઓફ નાઉ. તો એ 15નું એક અલગ ગ્રુપ અને એ અલગ ટાઈમે આપણે મળવું જોઈશે. તો કાલે આપણે એની પર ચર્ચા કરીશું કે કયો સમય બધાને અનુકૂળ છે અને એ પ્રમાણે આપણે પ્લાન કરવું પડશે. તો એ વખતે આપણે આ બધું મેં તમને જે વાત કરી કે જે આપણે રેગ્યુલરમાં કવર નથી કરતા, બેઝિસ છે આપણું ભાગવતમ, જે ચૈતન્ય ચરિતામૃત છે કે પછી અધર રીડિંગ્સ છે આપણા, કેવી રીતે કરવા એ આપણે થઈ શકે, બરાબર. દેટ ઇઝ નંબર 1. નંબર 2 એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવદ્ ગીતાનો સિસ્ટમેટિક સ્ટડી કરવો. તો સિસ્ટમેટિક સ્ટડી માટે એક તો આપણે થીમ બેઝ પ્રેઝન્ટેશન્સ જે તમે બધા કરી રહ્યા છો, રાઈટ. તો એ થીમ બેઝ પ્રેઝન્ટેશન્સ જે છે એ તમે કરો છો, અને એ ઉપરાંત કેટલાક પ્રશ્નો છે ભગવદ્ ગીતાને સમજવા માટેના, બરાબર. તો એ પ્રશ્નો જે છે એ હું તમને ગ્રુપમાં પોસ્ટ કરીશ. તો તમને બધાને વિનંતી છે કે તમે બધાએ જે છે એ એમાંના પ્રશ્નો ઉઠાવીને સિલેક્ટ કરીને તમે જે છે એ પ્રશ્નોના જવાબ ઉપર જેને કહેવાય કે રાઇટિંગ કરી શકો છો. બહુ નાના જવાબ હશે, અમુક એવા હોય કે જેમાં તમારે કંઈક લખવાનું હોય, બાકી બીજા બધામાં તો શોર્ટ ડિસ્ક્રિપ્શન મેં સફાઈસ. પણ એ ભગવદ્ ગીતાના તલસ્પર્શી અભ્યાસ માટે જરૂરી છે. તો એ હું તમને શેર કરીશ. તો મારી વિનંતી રહેશે કે તમે બધાએ જે છે એ એની ઉપર જેને કહેવાય કે લખી અને આપણા જેને કહેવાય ને કે ક્લાસ દરમિયાન જ આપણે એને શેર કરવાનું કહીશું. એટલે ઇટ ઇઝ નોટ અ પ્રેઝન્ટેશન, ઇટ ઇઝ અ ડિસ્કશન્સ ઓન ધ આન્સર્સ ઓફ ધ ક્વેશ્ચન્સ. એટલે જે ક્વેશ્ચન્સ છે તમે ખરેખર એ કરશો ને તો તમને, હું પોતે આ પ્રોસેસમાંથી પાસ થયો છું એટલે મને ખબર છે, ઇટ હેલ્પ્સ લાઈક એનીથિંગ. તમે એમને ભગવદ્ ગીતા વાંચી જાઓ એનું મહત્વ છે જ. આપણે પ્રભુપાદે કીધું છે કે ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, બધું 6 વાર વાંચવું જોઈએ મિનિમમ 6 વાર વાંચીએ તો આપણો જેને કહેવાય કે એના ઉપરનો એનો સંબંધ છે આપણો એ દ્રઢ થાય. પણ એ ઉપરાંત આપણે એને આ રીતે જ્યારે કોઈ પ્રશ્નના જવાબ માટે વાંચીએ ને ત્યારે ઇટ હેલ્પ્સ અ લોટ. અને આ કશું કમ્પલસરી નથી, રાઈટ. ધીસ ઇઝ નોટ લાઈક એસાઇનમેન્ટ્સ વિચ વી આર યુઝ ટુ ડુ ઇન લેવલ 2. ધીસ ઇઝ નોટ એન એસાઇનમેન્ટ. ધીસ ઇઝ જસ્ટ ટુ ઇન્ક્રીઝ યોર સ્ટડી. આપણો અભ્યાસ જે છે એને ડીપ કરવા માટેની પદ્ધતિ છે, રાઈટ. તો પ્રેઝન્ટેશન્સ જેને કરે છે એ જેનું બી પ્રેઝન્ટેશન હોય એ વ્યક્તિ એ વીક માટે પ્રશ્ન જવાબ નહીં લે, પણ બાકીના લોકો એમાંથી પ્રશ્ન જવાબ લે. હું જોઉં છું, અગર હું એલોકેટ કરી શકું તો કરીશ, નહીં તો હું ઓપનલી ફ્લોટ કરી દઈશ ગ્રુપમાં. તો દેન યુ કેન ટેક દેટ. અને અધ્યાય વાઇઝ પ્રશ્ન હશે એટલે તમને એ રીતે પણ બહુ જ જેને કહેવાય કે અનુકૂળ હશે. અમુક પ્રશ્નો એવા છે કે જે બધાએ એટેન્ડ કરવા જરૂરી છે, અને અમુક પ્રશ્નો એવા છે કે જે આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી શકીએ એમ છીએ, રાઈટ. તો હું તમને શેર કરીશ, અને આપણે જે છીએ કે આ જે આપણો અભ્યાસ છે, જે સ્ટડી જે છે એને વધારે આપણે જેને કહેવાય કે તલસ્પર્શી લઈ જઈ શકીએ એવો આપણો પ્રયાસ રહેશે. સો યસ, over to you. Any more points to discuss? Hare Krishna. દાખલા તરીકે હું તમને કહું કેવા પ્રશ્નો આવે જો તમારે જસ્ટ જાણવું છે. દાખલા તરીકે પહેલો અધ્યાય, તો પહેલા અધ્યાયમાં ધૃતરાષ્ટ્ર ઉવાચ કરીને આવે છે ને, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો એમાં મામકા શબ્દનું શું મહત્વ છે એ પહેલો પ્રશ્ન છે.
હું પહેલા અધ્યાયના અમુક પ્રશ્નોની ચર્ચા કરું, બરાબર? મામકા શબ્દનું શું મહત્વ છે? આ તો અપફ્રન્ટ જવાબ આપી શકાય એવો છે. એટલે મારા અને પાંડવોના છોકરાઓ. હા, તો એનું મહત્વ શું છે? અર્થ નહીં, ખાલી અર્થ. તમે જે કીધું એ અર્થ કીધું, એટલે પહેલા લેવલની ક્લેરિટી આપી દીધી તમે. બરાબર. હવે નેક્સ્ટ લેવલની ક્લેરિટી કે મામકા શબ્દનું શું મહત્વ છે. એટલે આના માટે ડેફિનેશન પૂરું આપવાનું. હા, બોલો સીમા માતાજી. એમને ફરક કર્યો એમણે એવું ભેદભાવ રાખ્યો. ભેદભાવ રાખ્યો. યસ, કોકિલા માતાજી, સીમા માતાજી, બરાબર છે. આમ જોવા જાવ તો પાંડવો પણ કુરુવંશના જ હતા, રાઈટ? અને કૌરવો પણ કુરુવંશના હતા, પણ છતાં એને મામકા મારા કહી દીધા અને પેલાને અલગ કરી દીધા. એટલે એનાથી આગળ હજી એક સ્ટેપ આગળ કોઈ જઈ શકશે? આ બીજું સ્ટેપ થયું, અલગ કરી દીધા. આ દુનિયાવી દ્રષ્ટિએ અલગ થઈ ગયા, બરાબર? હજી એક સ્ટેપ આગળ. કુટુંબમાં ક્લેશનું ઓલું બીજ રોપાણું. ઓકે. ધૃતરાષ્ટ્ર જે છે એ પુત્ર મોહમાં આંધળા હતા, બરાબર? અને એ આંધળાપણું ખાલી ભૌતિક રીતે નતું, શરીરનું આંધળાપણું નતું, એ આધ્યાત્મિક રીતે પણ આંધળા હતા, સ્પિરિચ્યુઅલી બ્લાઇન્ડ. એમને જો માણસ સ્પિરિચ્યુઅલી બ્લાઇન્ડ ના હોય તો એને ખબર પડે કે કોણ ભગવાનના ભક્ત છે, કોણ ભગવાનના માણસ છે, ભગવાન કોની સાઈડ છે, એને ખબર પડે, રાઈટ? એટલીસ્ટ હું એને અન્યાય ના કરું, હું એને એનું જેને કહેવાય કે શરણું લઉં, અથવા એને હું હેલ્પ કરી શકું, કઈ રીતે આસિસ્ટ કરી શકું, તો મારું જીવન પણ સફળ થાય. એવું હંમેશા જે સ્પિરિચ્યુઅલી બ્લાઇન્ડ ના હોય ને એ માણસને આ સેન્સ આવે. તમે જોજો, મોટા ભાગે આ સેન્સ બહુ ઓછા લોકોમાં હોય છે. ના, હું મારું કરી લઉં. પણ જે અમુક ઇન્ટેલિજન્ટ લોકો હોય ને એને ખબર પડે કે ના, દાખલા તરીકે શીલા પ્રભુપાદ, તો શીલા પ્રભુપાદને મદદ કરવા માટે કેમ 10,000 વિદેશીઓ આવી ગયા? એમને ખબર હતી. ખાલી એમના દર્શન માટે તમે જુઓ, એમની યાત્રાઓ હોય તો ધોતી કુર્તા અને સાડી પહેરીને કેટલા બધા ફોરેનર્સ, કારણ કે એમને ખબર હતી કે આ ભક્તની થોડી પણ હેલ્પ થશે અથવા તો એમને એ ખુશ થશે તો આપણું તો તરી જવાના છીએ, રાઈટ? એવી જ રીતે દાખલા તરીકે એમના પછી અત્યારે ઇસ્કોન મુવમેન્ટમાં ઘણા બધા ભક્તો પ્રચાર કરી રહ્યા છે. નામનિષ્ઠા પ્રભુ, એમને મદદ કરવા માટે કેમ 550 વોલિયન્ટિયર, 100 જેટલા ટીચર્સ. હવે તમે બધા બી લેવલ 3 ઇઝ ઓલ ટીચર્સ, તમારે બધા ટીચર્સ બનવાનું છે. તો તમે બધા કેમ આમાં ઉત્સાહભેર જોડાઈ શકે? કે આપણને એમ હોય કે ભાઈ સમ હાઉ, મને મારા મનમાં તો એમ છે, સમ હાઉ ઇફ આઈ કેન ડુ સમથિંગ, કે મારાથી કંઈક હું નિમિત્ત બનું કારણનું, તો આપણે પણ નંબર લાગે, આપણે પણ તરી જઈએ, એવી આશા હોય. એવી રીતે ધૃતરાષ્ટ્રને એવી બુદ્ધિ નહોતી, એટલે સ્પિરિચ્યુઅલી બ્લાઇન્ડ, આધ્યાત્મિક રીતે અંધ હતો. તો આ જે છે મામકા કીધું ને, ત્યાં ખબર પડી ગઈ. ત્યાં સુધી માણસ બોલે એટલે વટાણા વેરાઈ જાય એવું કહેવાય ને, તો ધૃતરાષ્ટ્ર આ બોલ્યો એટલે એને આ જે શબ્દનો મામકાનો અર્થ આવો છે. પછી એક બીજો પ્રશ્ન આવે કે ધૃતરાષ્ટ્રને કેમ ભય લાગતો હતો? હવે આ તો બધા જવાબ આપી શકે, રાઈટ? ધૃતરાષ્ટ્રને કેમ ભય લાગતો હતો? સામે પક્ષે કૃષ્ણ ભગવાન હતા. સામા પક્ષે કૃષ્ણ ભગવાન હતા અને કૃષ્ણ ભગવાનના રથના ઉપર જે અર્જુનનો રથ હતો, એટલે મીન્સ એના ઉપર જે ધજા હતી, એ ધજા પર હનુમાન યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં થવાનું હતું. યસ, ધેટ ઇઝ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. પહેલા શ્લોકમાં એમ કહે છે ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર. હવે કુરુક્ષેત્રના મેદાનનું શું મહત્વ છે માતાજી? ત્યાં બહુ જ યજ્ઞો થયેલા છે ને તપ થયેલા છે એ ભૂમિ ઉપર. આજે પણ ઉત્તરમાં લોકો દાન કરવા માટે ત્યાં જાય છે. સારો દિવસ હોય, સમજો ગ્રહણ હોય અથવા કોઈ મોટા દિવસ હોય, તો લોકો કુરુક્ષેત્રમાં જઈને દાન કરે. એનું આજે પણ મહત્વ છે. તો ધર્મક્ષેત્ર હતું. ધર્મક્ષેત્ર કોને ફેવર કરે? જે ધર્મની સાઈડ હોય એને, રાઈટ? અને બીજું ધર્મક્ષેત્રનું બીજું મહત્વ શું? ત્યાં જઈને ભલભલાના મન બદલાઈ જાય, બરાબર? મારા મનમાં કોઈ બહુ જ લોભની ભાવના હોય, કામ ક્રોધ લોભની ભાવના હોય, પણ હું મારા ઘરમાં જ્યાં આગળ ભગવાનને રોજ જે પૂજા થતી હોય, જ્યાં જપ થતા હોય, હું ત્યાં જઉં તો તરત જ એનો પ્રભાવ હોય, રાઈટ? તરત જ આમ એટેન્શન આવી જાય. તો એવી રીતે કુરુક્ષેત્ર જે હતું ત્યાં આગળ જઈને એવું ના, એને થયું કે મારા પુત્ર બદલાઈ તો નહીં જાય ને, કે પાંડવોને આપી દો, એટલે એ ભયભીત હતો, રાઈટ? બીજું શું કારણ હતું એને ભયભીત હોવાનું? ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર એક કૃષ્ણજી સામે એમને ખબર હતી કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. અચ્છા, ઓકે, યસ. કેમ કે ઓલી સભામાં એમને વિશ્વરૂપ બતાવેલું. ઓકે, યસ, મિની વિશ્વરૂપ બતાવ્યું હતું. મિની વિશ્વરૂપ બતાવ્યું હતું, રાઈટ.
બહુ સરસ. ઓકે, હેલો. જે પેલા શંખોનો નાદ થાય છે ત્યારે ખબર છે કે કૌરવોના હાજા ગગડી જાય છે, રાઈટ? અને અને એ વખતે જ આમ કૌરવોને ખબર પડી જાય છે કે આપણી તો હાર નિશ્ચિત છે, રાઈટ? અને દુર્યોધન પોતે ભયભીત થાય છે જ્યારે કે જો પેલા દ્રુપદના પુત્ર કેવી સેના ગોઠવી છે, એટલે પોતાના પુત્રને ભયભીત થયેલો સાંભળે છે સંજયના મોંએ, ત્યારે પણ એને ભય લાગે છે, રાઈટ? સો તમારે આ બધા પોઈન્ટ આ રીતે શોધવાના કે ધૃતરાષ્ટ્રને ભય શેનાથી લાગ્યો. પછી એક ઓર ક્વેશ્ચન છે જે બધાને આવડશે અહીંયા આગળ છે બધાને, કે સંજય હસ્તિનાપુરમાં બેઠા બેઠા કેવી રીતે કુરુક્ષેત્રનું યુદ્ધ જોઈ શકતા હતા? વ્યાસ મુનિએ વેદ એમને વ્યાસના દ્રષ્ટિ આપેલી દિવ્ય હતી. દ્રષ્ટિ. અને વ્યાસની કૃપાથી તેમને વ્યાસ- દિવ્ય દ્રષ્ટિ મળી હતી. હરિબોલ. અને ધૃતરાષ્ટ્રના ઓરડામાં બેઠા બેઠા કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર ચાલી રહ્યું હતું તે યુદ્ધ જોઈ શકતા હતા. જોઈ શકતા. વેરી નાઇસ. સો યસ, એટલે આ જે છે ને એ આવા જ પ્રશ્નો હશે. પછી દુર્યોધન પેલો શબ્દ બોલે છે, તમને ખ્યાલ છે? ત્રીજા શ્લોકમાં આઈ થિંક કે ધીમતા તવ શિષ્યના, એટલે પહેલા તો એવું કે છે દ્રુપદનો છોકરો, અને પછી કે છે કોણ? ધીમતા તમારો તવ શિષ્ય. શિષ્યના. તમારો શિષ્ય દ્રોણના શિષ્ય હતા. તો એનું મહત્વ શું છે? શું કામ એવું કે છે તમારો શિષ્ય? દ્રોણ મારે છે ને. એમને વિદ્યા શીખવી હતી. બરાબર. તો કે તમારો શિષ્ય તમારી અમે તમારી વિદ્યાનો ઉપયોગ કરશે હવે. યસ, પહેલો પોઈન્ટ એ છે. બરાબર. બીજું? અને બે પાંડવોને કૌરવોને બેઉને સાથે શીખવાડી હતી, એટલે દુર્યોધન અને આમાં થોડુંક બેકગ્રાઉન્ડ આપવાનું કે એકચ્યુઅલી ધૃષ્ટદ્યુમ્ન જે દ્રુપદ છે ને, અને બંને મિત્રો હતા અને પછી બંને વચ્ચે જે રાગદ્વેષ થાય છે યસ એક ગાય માટે થઈને. યસ, બરાબર છે. અમરીશ અને પ્રભુ બોલો. છતાં- હા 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 પ્રભુજી, બરાબર છે, પરફેક્ટ. જસ્ટ પહોંચ્યો જ છું ઘરે એટલે ડ્રાઇવિંગ. રાઈટ. એટલે દુષ્ટધુમ્નની ઉત્પત્તિ યજ્ઞમાંથી એમને મારવા માટે થઈ છે. હા, એ જાણે છે છતાં એમને જ્ઞાન આપ્યું છે, એટલે દુર્યોધન એમને ટોણો મારે છે, રાઈટ ને? એટલે right. રાજનીતિજ્ઞ છે, કૂટનીતિ કહેવાય ને, કૂટનીતિ. એટલે તવ શિષ્યને ધીમતા. તમે આના વિશે જયારે વાંચશો ને એનો ભાવાર્થ, તો તમને એમ થાય કે આ વસ્તુ જે છે હવે પકડાઈ, તો એ રીતે તમે એનો જવાબ લખી શકો. પ્રભુજી, એક પૂછવું હતું હા, કે આ જેમ તમે કીધું ને કે મામકા એટલે આ પહેલા અધ્યાયનો આ શબ્દ, તો મીન્સ અધ્યાય વાઇઝ તમે લખશો કે એમને તો વધારે ખબર પડશે કે ભાઈ એ તો અધ્યાય વાઇઝ શ્લોક નંબર સાથે હું તમને આપીશ. હા, એટલે કારણ કે જે પ્રોસેસમાંથી હું પસાર થયો છું આ રીતે જ થયો છું, એટલે તમને શ્લોક સાથે મળશે. ઇવન ઘણીવાર 2 શ્લોક હોય, 5 શ્લોક હોય, તો બાજુમાં લખ્યું હોય કે આ શ્લોક થી આ શ્લોક, બરાબર, એ તમને મળશે. પ્રભુજી, મારે શ્લોકા બોલવાના છે, તો આ કઈ લિંક ઉપર જવાનું છે? તો મારે લીવ થવું પડશે. આ જ લિંક છે, એટલે હવે આપણે અહીંયા સ્ટોપ કરીશું. આઈ થિંક વી વિલ હેવ ટુ સ્ટોપ, કારણ કે 8 વાગ્યાની બેચ આવશે. તો વી વિલ મીટ અગેન કાલે સાંજે 6 વાગે, રાઈટ? અને હું જે શ્લોક મૂકું છું, જે ક્વેશ્ચન છે તમે જોઈ લેજો. અને આપણે કાલે ભક્તિ વૃક્ષા એઝ વેલ એઝ આ ક્વેશ્ચન, અને ત્રીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ પ્રીચિંગ માટેની ચર્ચા કરવાની છે. નવી બેચ, આ બેચ પૂરી થશે ત્યારે નવા ભક્તિ વૃક્ષા બનશે. તો એમાં લેવલ 3 ના જે બી એટેન્ડીસ છે, જે ખાસ કરીને 16 માળા કરે છે, એમાં ભક્તિ વૃક્ષા લીડ તરીકે સેવા આપી શકે છે, અને ચિલ્ડ્રન ક્લાસમાં પણ સેવા આપી શકે છે. તો જેને જે અનુકૂળ હોય, પણ એટલીસ્ટ થોડુંક પ્રીચિંગ વર્કની તમે શરૂઆત કરો એવું ઈચ્છનીય છે, એવી વિનંતી. તો આપણે એ પણ કાલે ચર્ચા કરીશું. ઓકે. અને હોપફુલી આપણે ભગવદ્ ગીતાના ફર્સ્ટ ચેપ્ટરમાં જે થીમ્સ આવે છે બધી, એ થીમ્સ હું તમને કવર કરી આપીશ, અને એ રીતે આપણે થોડું ડિટેલમાં એનું એ કરીશું. ઓકે. સો વીલ એન્ડ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ. અચ્છા, એક લાસ્ટ પોઈન્ટ કહી દઉં કે જે 16 માળા કરતા હોય, ચા કોફી ડુંગળી લસણ ના ખાતા હોય, અને 4 નિયમોનું પાલન કરતા હોય, તો
શેલ્ટરનું ફોર્મ ભરીને મને મોકલાવી શકે છે અને ગુરુ મહારાજની ક્યારે પણ વિઝિટ થવાના ચાન્સ છે, આપણે ઝૂમ પર આશ્રય લઈ શકીએ છીએ. સો દેટ્સ અ વેરી બિગ એડવાન્સમેન્ટ ઇન સ્પિરિચ્યુઅલ લાઈફ. અને આ બધી વસ્તુ બહુ નાની છે, એકવાર છોડવાનું ચાલુ કરશો ને ત્યાંનું તમને એમ લાગશે કે એકાદ દિવસમાં તો તમને બળ પ્રાપ્ત થશે ભગવાન પાસેથી. એટલે ડોન્ટ વરી અબાઉટ ઇટ. ઇફ યુ આર ડુઈંગ, પ્લીઝ ડુ ઇટ, ટેક અ ડિસિઝન અને મૂવ ફોરવર્ડ. બરાબર ને? ઓકે, ચાલો. હરે કૃષ્ણ. થેન્ક યુ હરે વેરી મચ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા હરે માતાજી, થેન્ક કૃષ્ણ. યુ વેરી મચ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે હરે ઉમા કૃષ્ણ. માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ગીતા બધાને. માતાજી, હરે કૃષ્ણ. યસ, અમરીશ પ્રભુ, કાલે હરે તમારું કૃષ્ણ. પ્રેઝન્ટેશન છે. હરે કૃષ્ણ. હા હા, તૈયારીઓ ઘણી કરવી પડશે એવું લાગે છે. હરી બોલ. નિકિતા યસ, માતાજીએ જતીન જે રીતે પ્રભુ. કર્યું છે એ રીતે યસ યસ. હરે હવે કૃષ્ણ એવું પ્રભુજી. હશે તો હું હરે 2-3 કૃષ્ણ. ભાગમાં તૈયાર કરીશ એ રીતે, ઓકે ઓકે. કેમ કે બીજા અધ્યાયના જ 19 શ્લોકો છે ટોટલ આત્મા અને તેના સ્થળાંતર વિશેમાં તો. રાઈટ રાઈટ, તમે બ્રેક કરી દેજો. ઓકે બરાબર. ઓકે. ઓવર ટુ યુ હરે મનદીપ મહેતા કૃષ્ણ પ્રભુ પ્રભુજી. ફોર 8 PM ક્લાસ. યસ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અમે બધા હવે લોગ આઉટ થઈએ છીએ. ઓકે. પ્રભુજી હરે મને હોસ્ટ કૃષ્ણ. બનાવી દો ને પ્લીઝ. હા હા હા, ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. જરાક એક વાત કહી હતી કે આમાં એક મને લાગ્યું છે એવું કે આપણે યોગ શબ્દનો જે